આપણે જે રવિવારે સન્ડે જે આપણે ટોપિક બધાને સમજવા માટે કહેલું કે જેના ઉપર આજે આપણે ડિસ્કશન કરીશું. સૌથી પહેલા માઇન્ડ અને બ્રેઇન. મેં લાસ્ટ ટાઈમ સન્ડે મારી પ્રેઝન્ટેશન બાય મિસ્ટેક ખોટું હતું. મન અને બ્રેઇન મિકેનિકલ છે. મન સાથે ઘણી બધી પોટેન્શિયાલિટી છે, એને એક્સપાન્ડ કરી શકાય, ડેવલપ કરી શકાય, ઇન્ડિપેન્ડન્ટ છે. અને બ્રેઇન છે એ મિકેનિકલ છે. આપણા શરીરની અંદર 3 પ્રકારના મન છે. એમાં 2 પ્રકારના મન તો તમે જાણો છો કે કોન્શિયસ માઇન્ડ અને સબકોન્શિયસ માઇન્ડ. અને આનાથી ઉપરનું ત્રીજું મન છે સુપર કોન્શિયસ માઇન્ડ, જેમાં આપણે આધ્યાત્મ વિજ્ઞાનની વાત કરીએ. ધેટ ઇઝ અવેલેબલ. કોન્શિયસ એન્ડ અનકોન્શિયસ એ સબ્જેક્ટ ટુ રિલેટિવ ટ્રુથ છે. એની અંદર ડાટા ફીડ કરવાનો સબકોન્શિયસ અને કોન્શિયસ માઇન્ડ જે છે એ રૂટીનમાં એક્ટિવ હોય. ફિઝિકલ એક્ટિવેશન જે લાગે છે, એક્ટિવિટી એક્ટિવ લાગે છે, એ કોન્શિયસ માઇન્ડ છે. સબકોન્શિયસ માઇન્ડમાં સ્ટોરેજ છે, જરૂર પડે ત્યારે એનો ઉપયોગ કરવો. અને સુપર કોન્શિયસ છે એ યુનિવર્સલ ટ્રુથને સમજવા, રિયલાઇઝ કરવા પ્રયત્ન કરે છે. 3 ટાઈપ ઓફ. હવે બ્રેઇન એ આ બોડીનું સંચાલન કરે છે અને બોડી સાથે સંકળાયેલા મન, વચન, કાયા અને તેની સંકળાયેલી અવસ્થાઓ, એ અવસ્થાઓની સાથે આ બ્રેઇન કામ કર્યા કરે છે. એ બ્રેઇન જે છે એ બ્રેઇનમાં જે મેઇન જે મન છે, એ મન તમારું જે ગયા અવતારનું જે છે એ અત્યારે ડિસ્ચાર્જ મન ઓટો મોડથી કામ કરે છે, જેના આધારે તમારું બ્રેઇન કામ કરે છે. ડિસ્ચાર્જ મન લઈને આવ્યું છે કે ભાઈ આ મારા રિલેશન છે, આ મારું બોડી છે, આ મારા સર્કમસ્ટાન્સીસ છે. આ આખું જેને કે સોફ્ટવેર ફ્રોમ પ્રીવિયસ બર્થ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારનું સોફ્ટવેર એ લઈને આવ્યા છો અને એ થ્રુ ધ બ્રેઇન કામ કરે છે. થ્રુ ધ બ્રેઇન પર મિકેનિકલ કામ કરે છે. આ મિકેનિકલ કામ કરે છે એની અંદર આ બોડી જે છે એ સંજોગોને આધીન ઘણું બધું સાંભળે છે, વાંચે છે, શીખે બી છે. એમાંથી જરૂરી વસ્તુઓ જે નોલેજ રૂપે છે એ સબકોન્શિયસ માઇન્ડમાં સ્ટોરેજ કરે છે. શું કરે છે? સો ધેટ ધે કેન યુઝ ઇન અ ફ્યુચર ઇફ ઇટ ઇઝ રિક્વાયર. હવે આ સબકોન્શિયસ માઇન્ડ છે એ સબકોન્શિયસ માઇન્ડમાં સ્ટોરેજમાં પડેલી વસ્તુ, દાખલા તરીકે આપણે કોઈ પુસ્તક વાંચી હોય, આપણે કોઈ મૂવી જોઈ હોય કે આપણે ટીવીમાં જોઈએ કે ભાઈ રોજ યોગા કરવા જોઈએ, એવું આપણે વાંચ્યું, સાંભળ્યું, જોયું અને આપણી ડિસ્ચાર્જ બુદ્ધિ એક્સેપ્ટ કર્યું, એને સ્ટોરેજ રાખ્યું આપણે સબકોન્શિયસ માઇન્ડમાં. તો કીધું કે આ કરવા જેવું છે. અત્યારે કરીએ છીએ એવું નહીં, ખ્યાલ આવે ને? કરવા જેવું છે. ઇટ્સ અ વન કાઇન્ડ ઓફ ગુડ નોલેજ. એવી જે વસ્તુ હતી એ આપણે માધ્યમો દ્વારા રિસીવ કરી. શું કરી? હા, ને રિસીવ કરીને આપણે સબકોન્શિયસ માઇન્ડમાં આપણે સ્ટોરેજ કરી છે. કોન્શિયસ માઇન્ડ તો ડે ટુ ડે લાઈફમાં કામ કરે. કેવું કરે? ખાવું, પીવું, ઊંઘવું, આ જોવું, જાણવું, સાંભળવું, આ બધું કોન્શિયસ માઇન્ડ કરે. સબકોન્શિયસ માઇન્ડમાં બધું સ્ટોરેજ તમારું હોય. હવે આ જે સ્ટોરેજ છે
એના આધારે એ મેમરાઇઝ કરે છે. ભવિષ્યમાં કોઈ વ્યક્તિ તમને મળે 2, 5, 10 વર્ષે, તો તમને એમ લાગે કે આ વ્યક્તિનો હું કંઈક મળેલો છું. પછી યાદ કરાવે ને, વ્યક્તિ તો દેખાય છે. શું કીધું? વ્યક્તિ દેખાય છે. એ તો કોન્શિયસ માઇન્ડ ના આધારે છે. અને એ કયું છે? આપણું આપણે ના કોન્શિયસ માઇન્ડ જ છે, પણ બ્રેન. શું કીધું? મિકેનિકલ ઇન્દ્રિયોને હેન્ડલ કોણ કરે છે? બ્રેન. એટલે બ્રેન ના આધારે આપણને ઇન્દ્રિયોથી દેખાયું કે આ વ્યક્તિ છે. પછી જાણીતી છે, મળેલી છે, એ સબકોન્શિયસ માઇન્ડમાં પડ્યું છે. એ ક્યારે યાદ આવે, ક્યારે ના પણ યાદ આવે. પછી આપણને કોઈ પોઈન્ટ કે આપણે આ રીતે આમ મળેલા, એ સબકોન્શિયસ માંથી બહાર આવે. હવે એ ઇન્દ્રિયોનું જ્ઞાન, આ ઇન્દ્રિયોનું જ્ઞાન નથી, સબકોન્શિયસ માઇન્ડમાં છે. એવી રીતે ધાર્મિક વાતો જે છે, ખ્યાલ આવ્યો? એ માણસ વાંચે છે ને, સાંભળે છે, એ સીધી સબકોન્શિયસમાં ફીડ કરે છે, અને પછી એનો સંજોગોને આધીન યુઝ કરે છે, ઇફ ઇટ ઇઝ રિક્વાયર્ડ. હવે આ જે સબકોન્શિયસ માઇન્ડમાં જે બધું સ્ટોરેજ થાય છે, એ સ્ટોરેજ થાય છે એ જન્મ મરણના ચક્કર માટે તમને કામ લાગે છે. એ જ્ઞાન શું લાગે છે? પાછલા અવતારનું અજ્ઞાન, આ અવતારમાં પ્રાપ્ત કરેલું જ્ઞાન, એ બંને તમે એને લાઈવ અહંકાર છે એમાં ઉપયોગ કરી શકો છો. લાઈવ અહંકાર જુદો. એ અહંકારની અંદર 2 ડિવિઝન છે. એક તો એ રિલેટિવ સત્યને એક્સેપ્ટ કરીને નવા કર્મ બાંધે, ફેવરેબલ ઓફ પ્રકૃતિ, અને સનાતન સત્યને અનુભવીને મન વચન કાયાની હોલ પ્રોસેસ થી શું રહે છે? મુક્ત રહે છે. તો જે મુક્ત રહે છે એ સુપર કોન્શિયસ છે. શું છે? એની પાસે રિલેટિવ સત્યનું જ્ઞાન નથી સ્ટોરેજમાં, સનાતન સત્યનું. એ સુપર કોન્શિયસ અહીંયા હેલ્પ કરે છે એને યુઝ કરવામાં. અને જે રિલેટિવ સત્યનું જ્ઞાન છે એ અજ્ઞાન તરીકે નવા કર્મ બાંધવામાં, ગુડ લાઈફ માટે, પાપ પુણ્ય માટે ભાવમાં હેલ્પ કરે છે. શેમાં કરે છે? નવા ભાવ કરવામાં હેલ્પ કરે છે. એટલે નવા ભાવ થાય છે એને આપણે શું કહીએ છીએ? હવે નવું સોફ્ટવેર તૈયાર થાય છે. જે સોફ્ટવેર નેક્સ્ટ બર્થમાં શું આવશે? ડિસ્ચાર્જ થ્રુ ધ બ્રેઇન. એટલે અત્યારે આપણો આ જે સંજોગ છે એ કુદરતી રચના છે. એ ગયા અવતારના કર્મનું શું છે? રિઝલ્ટ છે. એ રિઝલ્ટમાં પરિણામ છે. હવે આ તમે જે સાંભળો છો એ રિઝલ્ટ છે, પણ સાંભળ્યા પછી જે ગ્રહણ કરો છો એ સુપર કોન્શિયસ માઇન્ડમાં સ્ટોરેજ થાય, કારણ કે યુનિવર્સલ ટ્રુથ છે. રિલેટિવ ટ્રુથ કેસેમાં જાય? સબકોન્શિયસમાં. પેલું સુપર સબકોન્શિયસમાં જાય. ખ્યાલ આવ્યો? અને એનો તમે દુનિયાથી મુક્ત થવામાં ઉપયોગ કરો છો. પેલા દુનિયામાં રહીને સારું કરવા પ્રયત્ન કરો છો કે મારી પ્રકૃતિ આવી નહીં, આવી હોવી જોઈએ, આવી નહીં, આવી હોવી જોઈએ. વાણી, વર્તન, વિચારો, રિલેશન, એજ્યુકેશન, બધું જ એ જે તમારો જે આખો પેકેજ છે પ્રોસેસની, એ સબકોન્શિયસ માઇન્ડ ના આધારે ક્યાં તો તમે રિલેટિવ સત્યનો ઉપયોગ કરીને નવા સંસારને લાયક અને સહાયક કર્મ બાંધો છો, અને ક્યાં તો સુપર કોન્શિયસ ની હેલ્પ લઈને એમાં જે સામાન ગયો છે યુનિવર્સલ ટ્રુથનો, એનો હેલ્પ કરીને સેપરેશન અનુભવો છો. બસ આ 2 ઓપ્શન તમારી પાસે છે. હવે ખ્યાલ આવી ગયો? કોન્શિયસ ને સબકોન્શિયસ માઇન્ડ એ પહેલા લાઈફના આ જન્મમાં એનું શું કહેવાય નામ પરિણામ રૂપે આવે છે કે એ તો આપણે જે કીધું કે સબકોન્શિયસ માઇન્ડ આ બધું સ્ટોર કરે છે. ના, પણ ક્વેશ્ચન એ છે કે સુપર કોન્શિયસ એટલે એને આપણે શું કહેવાય નામ લાઈવ ઈગો કીધું. સબકોન્શિયસ ને કોન્શિયસ માઇન્ડ છે જે એ જો હમણાં સ્ટોર કરતું હોય તો એ નવાનું છે. જૂનાને તો સ્ટોર કરવાનું ના હોય, જૂનાને તો ડિસ્ચાર્જ હોય. ના સમજાવ
સ્ટોર કરેલી વસ્તુ જ્યારે લાઈવ ઈગો ઉપયોગ કરે છે ત્યારે મેં કીધું ક્યાં તો સંસારને લાયક અને સહાયક બાંધે છે, ક્યાં તો મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક બંધે છે. બરાબર છે. એટલે અત્યારે જે લોકો અજ્ઞાની છે એના માટે તો રિલેટિવ સત્યનું જ્ઞાન ભલે ગયા અવતારનું છે ને સ્ટોરેજ કર્યું એનો જ ઉપયોગ કરવાનો છે. એની પાસે બીજો ઓપ્શન છે જ નહીં. આજે મારા પર ગુસ્સો કરું તો હું શું વિચાર કરું અને હું જોઈ લઈશ, મને કયું જ્ઞાન? અજ્ઞાન. પણ અત્યારે બનવું તો રિલેટિવ સત્ય છે, ડિસ્ચાર્જ છે ને, પણ બાંધ્યું કયું પાછું? નવું બાંધ્યું. કારણ કે મારી પાસે છે જ ઉપયોગ કરવાનો ને. હું સબકોન્શિયસ માઇન્ડમાં સ્ટોરેજ થાય છે, પછી એનું યુઝ કરે છે લાઈવ ઈગો. એ કોન્શિયસ સબકોન્શિયસ માઇન્ડ માંથી ઉપયોગ કરી શકે અને સુપર કોન્શિયસ માંથી ઉપયોગ કરી શકે. બે ઓપ્શન છે એની પાસે. આપણે અત્યાર સુધી સત્સંગમાં અનેક વખત કીધું છે કે લાઈવ ઈગોને સંસારને લાયક અને સહાયક કરવા બાંધવા, મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક પુરુષાર્થ કરવામાં એની પાસે ઓપ્શન છે. તો બે મેં તમને ઓપ્શન આપી દીધા, કોન્શિયસ એન્ડ સુપર કોન્શિયસ. યુ કેન યુઝ એનીથિંગ. તો કઈ જગ્યાએ છે? ઓકે. લઈને આવ્યા હોય છે એમાં પાછલા અવતારનું જ્ઞાન બી, પાછલા અવતારનું જ્ઞાન સબકોન્શિયસ માઇન્ડમાં સ્ટોર થયેલું છે. સમજાય નહીં. પાછલા અવતારનું જ્ઞાન તો સોફ્ટવેર છે. ટર્મિનોલોજી સોફ્ટવેર પર આપણે જે સબકોન્શિયસ ને કોન્શિયસ બોલે છે એમાં સોફ્ટવેર નું કનેક્શન મને નથી પકડાતું. કહું સોફ્ટવેર નો ડાટા જે છે એ લઈને આવ્યા છે એ પ્રમાણે સંજોગો બને છે, પણ એ સંજોગોમાંથી ઉત્પન્ન થયેલું જ્ઞાન. તમે રામાયણ વાંચી, તમને જ્ઞાન મળ્યું કે નહીં? હું અત્યારે વિજ્ઞાનની વાત નથી કરતો, નોર્મલ વાત કરું છું. ગીતા વાંચી, જ્ઞાન મળ્યું કે નહીં? મળ્યું ને. ભલે ડિસ્ચાર્જ સંજોગ મળ્યું ને. એટલે તમે નક્કી કરો સબકોન્શિયસ કે આ વસ્તુ મારે કામની છે. હવે તમે એ વસ્તુને ઉપયોગ કરવા પ્રયત્ન કરો છો. થાય છે તો ઠીક છે, ના થાય તો ભાવ કરો છો કે ભાઈ મારું જીવન આવું હોવું. So you create the new cause with the help of live ego. આ અવતારનું જ્ઞાન છે એ ક્યાં છે? એ ઓલા સબકોન્શિયસમાં સ્ટોર થાય છે એ ક્યાં છે? નવા અવતારનું જ્ઞાન, આ અવતારનું સારી એનું જ્ઞાન સમજી ગયો. તમે લઈને આવેલું પૂછો છો કે આજે ઉત્પન્ન. ઓકે. આજે જે જ્ઞાન પ્રાપ્ત થાય છે તમે સબકોન્શિયસ માઇન્ડમાં સ્ટોરેજ કરો છો. આજે જે ઉત્પન્ન થાય છે ને એ સબકોન્શિયસ અને સુપર સબકોન્શિયસમાં તમે ડિવાઈડ કરો છો. અને જેની પાસે સ્પિરિચ્યુઅલ નથી એ સબકોન્શિયસ બધું સ્ટોરેજ કરે છે. એનો ઉપયોગ પછી નવા કોઝ માટે કરે છે લાઈવ ઈગો. હા, ખ્યાલ આવી ગયો? એક રિલેટિવ સત્ય છે ને બીજું સનાતન સત્ય છે. આગળ આવતો રે પેલા ખાલી છે. એટલે કહેવાનો મતલબ પેલા આખું બ્રોડલી સમજી જાવ. એટલે મેં તમને પેલા વિસ્તારથી સમજાવ્યું બધું કે જેથી તમને કન્ફ્યુઝન ના થાય. શું ના થાય? મારું કામ પ્રેઝન્ટેશન સાદી સીધી સરળ ભાષામાં કરવું કે જેથી તમે પેલા એને ગ્રાસ્પ કરી શકો. ગ્રાસ્પ કરીને એનાલિસિસ કરો, પછી તમે સબ્જેક્ટ ટુ એનાલિસિસ તમે ક્વેશ્ચન પૂછો, ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ, સમજવા માટે. અને આ રીતે આખું આ જે માઇન્ડ અને બ્રેઇન એનું આખું સાયન્સ બહાર પડે. ધેટ ઇઝ માય ઇન્ટેન્શન. ખ્યાલ આવ્યો? મારો ઇન્ટેન્શન આ છે. કારણ કે સબકોન્શિયસ માઇન્ડ થી તો આપણે બધા પરિચિત છે, કોન્શિયસ એન્ડ સબકોન્શિયસ થી. પણ સુપર કોન્શિયસ શબ્દ કેમ નતો આવ્યો? કારણ કે યુનિવર્સલ ટ્રુથ ટોક નથી થતી ને. દરેક ધર્મ ગુરુએ જે વાત કરી એ રિલેટિવ સત્યની જ કરી છે. નવા કર્મો બાંધવાની એટલે સબકોન્શિયસમાં જ આવે. ખ્યાલ આવ્યો? જેનાથી નવો ભાવ મળે છે એવા સારા ભાવ તમે કરવા માંગો છો
એ સબકોન્શિયસમાં એનું રો મટીરિયલ પડ્યું છે થ્રુ ધ એજ્યુકેશન, થ્રુ ધ પ્રવચન, થ્રુ ધ બુક્સ. ખ્યાલ આવ્યો? એ પડ્યું છે અંદર. એ પછી તમે પુરુષાર્થ કરવામાં એનો ઉપયોગ કરો છો. મળ્યું ક્યાંથી? તો કે અહીં સંજોગોમાંથી. ખ્યાલ આવી ગયો? હા. એટલે આવી રીતે આ બ્રેન, પછી માઇન્ડમાં 3 પ્રકાર, કોન્શિયસ, સબકોન્શિયસ અને સુપર કોન્શિયસ. આવી રીતે આખું આ છે. બોલો. દ્રવ્યમન છે કોન્શિયસમાં, સબકોન્શિયસમાં આવે કે કોન્શિયસ? બ્રેન એ પ્રોગ્રામ છે જેનાથી એ પ્રોગ્રામને આધારે મન, વચન, કાયાના સંજોગો ઓટોમેટિક ઉભા થાય છે વિથ ધ હેલ્પ ઓફ કુદરતી રચના, વિથ ધ હેલ્પ ઓફ લો ઓફ નેચર. દ્રવ્યમનમાં કન્વર્ટ થાય છે જ્યારે નવી લાઈફ આવે. યા નેક્સ્ટ બર્થમાં એને દ્રવ્ય કહેવાય. ગયા અવતારનું ભાવ આજનું દ્રવ્ય, આજનું ભાવ એ નેક્સ્ટ બર્થમાં દ્રવ્ય. દ્રવ્ય એટલે પ્રોગ્રામ. જે પ્રોગ્રામ શબ્દ બોલ્યો ને એ દ્રવ્ય માટે બોલ્યો. જન્મ થાય છે ત્યારે ભાવ પણ એકથી શરૂ થાય છે. નવું જેના આધારે નવું બર્થ થશે. એકથી શરૂ છે એટલે પાછળનું લઈને આવ્યું એ નહીં. પાછળનું લઈને આવ્યું અત્યારે ઉકલે છે, એમાં ચોઈસ નથી. દ્રવ્યમાન અને ભાવમન. ભાવમન 3 અવસ્થામાં બંધાય છે. માતાના ગર્ભમાં બંધાય છે, ઉગાડી આંખે બંધાય છે, બંધ આંખે બંધાય છે. પહેલા શ્વાસ થી છેલ્લા શ્વાસ સુધીમાં આ પ્રક્રિયા સતત નોન સ્ટોપ ચાલુ છે. નાનુભાઈ સાથે વાત ચાલતી હતી તો નાનુભાઈ તમે આપણે વાત કરી જેમાં તો એ ભાવમન દ્રવ્યમનમાં ફેરવાય છે. જ્યારે આપણે થોડું ડિસ્કશન કે જે સમજ સત્સંગ થતા એમાં થોડું જુદું મને એવું સમજ પડતી હતી. તમે કહેતા બોડી છોડી દીધું, ડિજિટલનો લોસ હોય ત્યારે જે ભાવનું ક્રિએટ કરેલું એ દ્રવ્ય નેક્સ્ટ બર્થમાં. એ તો છે જ ને, એટલે મેં કીધું ને આજનું ભાવ મન, નેક્સ્ટ બર્થમાં દ્રવ્ય. દ્રવ્ય એટલે પ્રોગ્રામ થઈ ગયો. યસ યસ, એમાં ચેન્જ ના થાય. એ પ્રોસેસ શરૂ થાય છે. એટલે એ લઈને નથી આવતું. આપણે વિજ્ઞાનમાં વાત કરી કે પ્રત્યેક અવતારે લાઈવ ઈગો ફ્રેશ મળે છે. આ વાત આપણે કરેલી છે. અને ફ્રેશ મળે છે એટલે લાઈવ ઈગો નવા કર્મ ફ્રેશ બાંધે છે ફ્રોમ માતાના ગર્ભમાંથી. એ પણ કહી દીધું. અને છેલ્લા શ્વાસ સુધી. બરાબર. પછી એ જયારે શ્વાસ બંધ થઈ ગયો એટલે દ્રવ્યમાં કન્વર્ટ થઈ ગયું. પછી કશું થાય. એટલે એટલું આપણું આ સાયન્સ એટલું ટ્રાન્સપરન્ટ અને ક્લિયર છે કે તમે પાછલી વાતોને પણ આની સાથે ટેલી કરી શકશો. યસ. દાદાએ જે હું બાવો ને મંગળદાસ નું જે એક કોન્સેપ્ટ કીધો છે તે એમાં આ આપણે બાવાની વાત કરીએ. યસ. એને પણ બાવામાં પાછું બ્રાન્ચીસ પાડવાની. ખ્યાલ આવે ને? દ્રવ્ય અને ભાવ અથવા ડિસ્ચાર્જ ભાવ ને ચાર્જ ભાવ ગમે તે શબ્દો વાપરી શકો. પણ એ શું કે પછી એમાં તમે સાહેબ કોટ પાડો કે દાદાએ બાવો કીધો. બરાબર. આપણે આગળ વધ્યા અને એમાં ડિસ્ચાર્જ અને ચાર્જ અને વગેરેની એમાં સાહેબ વધારે કોટ પાડ્યો. હવે તમે જે આ નવી ટર્મિનોલોજી આજે ઇન્ટ્રોડ્યુસ કરી છે આજના સત્સંગમાં કે કોન્શિયસ, સબકોન્શિયસ ને સુપર કોન્શિયસ, એ તમે સાહેબ આ બાવાના સંદર્ભમાં જરા વધારે કહું. કારણ કે અત્યારે શું છે, અત્યારે મોડર્ન સાયન્સમાં આ બધી વાતો થાય છે. એ તમને હેલ્પફુલ થાય એટલા માટે આ કહું છું. કારણ કે પેલી જે વાતો છે એ અત્યારે થતી નથી, પણ આ વાત થાય છે. પણ તમને વિજ્ઞાનમાં ખબર પડે કે વિજ્ઞાનમાં કોઈ ફેર નથી. એટલા માટે હું આ કરું છું. ખ્યાલ આવ્યો? એનીવે એટલે તમારે તો કોઈ કઈક વાત નીકળે ને એ વાત કરે કોન્શિયસ માઇન્ડ, સબકોન્શિયસ માઇન્ડ,
ખ્યાલ આવે, બ્રેઇન, એવી કંઈક વાતચીત નીકળે તો તમે એને એક્સપ્લેન કરી શકો, તમે સમજ્યા હો તો. ધેટ ઇઝ માય ઇન્ટેન્શન. એટલે આપણે કે એટ્રેક્ટ થવાની જરૂર નથી, પણ પ્રિન્સિપલ આપણી પાસે ખબર છે એટલે વાંધો નહીં. તો જે આ દાદા ભગવાને જે બાવો કીધો છે, દાદા ભગવાને આ બાવાના 4 નામ આપ્યા છે. એક બાવો કીધું છે, બીજું પ્રતિષ્ઠિત આત્મા લાઈવ, ત્રીજું મિશ્ર ચેતન, શું કીધું છે, અને ઈગો અહંકાર, અહંકાર એટલે લાઈવ અહંકાર. આ 4 નામ એકને જ લાગુ પડે છે. હે કહી શકાય, કહી શકાય, પણ આત્મા શબ્દ વાપરે તો લોકોને તકલીફ થાય પાછું. હા, કે પછી આત્મા જાગૃત છે તો કે અજાગ્રત છે. એટલે આત્મા જાગૃત, આત્માની જાગૃતિ કહેવાય, પણ આત્મા જાગૃત ના કહેવાય. પણ એનીવે આત્માની જાગૃતિ કહેવાય. એનીવે તો એ કયું મન છે, તો કે તમને આ જ્ઞાન મળ્યું પછીની વાત છે. હવે આ જે 4 વસ્તુ છે, આ 4 વસ્તુ એ લાઈવ અહંકારના પુરુષાર્થમાં આવે. 4 વસ્તુમાં એક જ મિનિંગ છે, એટલે 4 બોલતો નથી, એક જ બોલું છું. લાઈવ અહંકારના પુરુષાર્થમાં આવે, લાઈવ અહંકારના પુરુષાર્થમાં. એ અહંકાર પાસે 2 ઓપ્શન છે. આઈધર સબકોન્શિયસ માંથી રિલેટિવ ટ્રુથ જે મેં સ્ટડી કરેલું છે, વિથ ધ બેનિફિશિયરી ઓફ ધ મન વચન કાયા, બાહ્ય કેરેક્ટર, ખ્યાલ આવ્યો, ગુડ લાઈફ, એવરીથિંગ, એને પણ તમે યુઝ કરી શકો. ઓર તમારી પાસે સ્પિરિચ્યુઅલ સાયન્સ મળી હોય તો સુપર કોન્શિયસ માંથી તમે એનો પણ યુઝ કરી શકો. યુ હેવ 2 ઓપ્શન. હંમેશા ઈગો ને ઓપ્શન હોય તો જ પુરુષાર્થ કહેવાય, નહીં ના કહેવાય. નહીં તો પછી એને મિકેનિકલ જ કહેવાય. ઓકે, એટલે આવી રીતે આ જે લાઈવ ઈગો છે એની પાસે સબકોન્શિયસ કે સુપર કોન્શિયસ બેમાંથી ગમે એકનો ઉપયોગ કરી શકે છે. એટલે અજ્ઞાન કરતા એમ એક રિલેટિવ સત્ય ને બીજું સનાતન સત્ય. એ કહીએ તો સારું રહે, જ્ઞાન કહીએ તો કોઈને ખરાબ લાગે, પણ રિલેટિવ સત્ય અને સનાતન સત્ય. રિલેટિવ સત્ય સબ્જેક્ટ ફોર પ્રકૃતિ ઓર ગુડ રિવર્સ, અને સનાતન સત્ય ફોર એ મોક્ષ. યા ક્લિયર થઈ ગયું? હા, એ તમે કીધું કે સનાતન સત્ય દ્રષ્ટિ એ તમે આજના સત્સંગમાં આપણે એને સુપર કોન્શિયસનેસ. યસ, આ દુનિયામાં તમને અત્યાર સુધી જે જ્ઞાન મળ્યું, જ્યાંથી પણ મળ્યું, એ રિલેટિવ સત્યનું હતું. શું હતું? કે જેમાં ટેલી ના થાય. શું ના થાય? જેમ કોઈ પણ ધર્મમાં જાઓ તો આત્માની વાત તો હોય જ હિન્દુસ્તાનમાં, કોઈ પણ ધર્મમાં જાઓ તો પુનર્જન્મની વાત હોય, કોઈ પણ ધર્મમાં જાઓ તો કર્મના સિદ્ધાંતની વાત હોય, કોઈ પણ ધર્મમાં જાઓ તો સનાતન સત્યની વાત હોય, આત્માની વાત હોય, મોક્ષની વાત હોય જ. ધર્મ કોઈ પણ હોય, આ કોમન વસ્તુ છે. પણ આ વસ્તુ વિજ્ઞાન સમજાયા વગર ના સમજાય. શબ્દો આના જ શબ્દો, મહાવીર આવે તો આ શબ્દો વાપરે. શબ્દો ક્યાંથી નવા લાવવા? શબ્દો એ જ મુકાય કે જે યુઝ ટુ હોય. નવું લાવ તો પઝલ થાય. એનીવે, એટલે આ જે આખું જે તમને અહીંયા ઘડી આ જગતમાં 2 પ્રકારના જ્ઞાન મળ્યા. એક તો 3 પ્રકારના, એક તો સામાજિક જ્ઞાન અને બીજું ધાર્મિક જ્ઞાન તમને આટલા અવતારથી મળ્યું. હવે આ ત્રીજું તમને મળ્યું સનાતન સત્ય, યુનિવર્સલ ટ્રુથ મળ્યું. હવે આ સામાજિક અને ધાર્મિક જે તમને સારું લાગ્યું હતું એ બધું તમે સ્ટોરેજ તો કર્યું હતું નોલેજ તરીકે, ને એનો ઉપયોગ પણ ગમે ત્યારે પુરુષાર્થ માટે કરી શકો. એવી રીતે તમને આજે સુપર કોન્શિયસ ની અંદર તમે આ યુનિવર્સલ ટ્રુથ નું જ્ઞાન જે ફીડ કરો છો એનો પણ તમે ઉપયોગ કરી શકો. ખ્યાલ આવશે ને? કેવો કરવો, કેટલો કરવો એ બીજો સબ્જેક્ટ છે, પણ બંને વસ્તુ તમારા સ્ટોરેજમાં આવી ગઈ. અત્યારે તમે સાંભળ્યું તો તમારા મગજમાં રહેવાનું કે નહીં રહેવાનું? પછી એને વાગોડશો, ઉપયોગ કરશો અને ટ્રાય ટુ રિયલાઇઝ ધ સેપરેશન.
એવી રીતે એવું પેલામાં કરી શકું. કોઈ વ્યક્તિ કે આવું તું કેમ જુઠ્ઠું બોલે છે, તો પેલો કે ના પણ જુઠ્ઠું તો મારે ના બોલું છું, હું કબૂલ કરું છું. ક્યાં રહી ગયો? હવે એક નાના સબકોન્શિયસમાં થઈ ગયું, અને જેને એક્સેપ્ટ કરી લે. પછી એ સબકોન્શિયસમાં જયારે ભવિષ્યમાં જુઠ્ઠું બોલે તેનો ઉપયોગ કરી શકે કે આપણે જુઠ્ઠું બોલવું જોઈએ, કારણ કે એને એક્સેપ્ટ તો કરેલું જ છે. જ્ઞાન નવું નથી, હવે યુઝ કરે છે. શું કરે છે? યુઝ કરે. એવું પેલા નથી કરી શકે. આપણે પહેલા તમે વાપર્યું છે કે આર્ટ્સ, કોમર્સ ને સાયન્સ. યસ, એટલે આર્ટ્સ કોમર્સ એને રિલેટિવ સત્ય કહેવાય, અને સાયન્સ ને સનાત. તો સાયન્સ ખાલી જાય સુપરમાં આવે, સબકોન્શિયસમાં. આ બધી વાતો જે પહેલા કરી છે ને બધી ટેલી જ થશે. વિજ્ઞાનમાં કશું કોન્ટ્રાડિક્ટ ના હોય, નહીં તો એનો મિનિંગ જ નહીં ને. યસ સર. લાઈવ ઈગો જ કરે. લાઈવ ઈગો પાસે જ પાવર છે. લાઈવ ઈગો જો કરે તો એ 3 બેટરી ચાર્જ કરીને નેક્સ્ટ ફોર્મ આવે. યસ, એમ થાય 100%. આ પ્રોબ્લેમ દેવા પછી નથી. ના, પછી નહીં. એ તો બેઠું કે નવો પ્રોગ્રામ બને છે. હવે અત્યારે માનો કે તમે સબકોન્શિયસ જગ્યા સુપર કોન્શિયસ માંથી તમે ફીડ કર્યું સાયન્સ અત્યારે, બરાબર છે, અને તમને સેપરેશન ફેલ થયું કે આ પ્રકૃતિને કુદરતી રીતે જોઈ અને હું શુદ્ધાત્મા છું એ લક્ષમાં તમને રહ્યું અત્યારે, બરાબર છે. પણ એ પુરુષાર્થ છે. શું છે? સ્વભાવ. એટલે પુરુષાર્થનું ફળ આવે હંમેશા, જો સ્વભાવનું ફળ ના આવે. એટલે આ પુરુષાર્થ તમે જે કર્યો એનું ફળ શું આવશે? મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગો. અને તમે સબકોન્શિયસ માંથી ઉપયોગ કરો તો સંસારને લાયક અને સહાયક સંજોગો મળશે. થઈ ગયું? ક્લિયર થઈ ગયું? તમને ક્લિયર થઈ ગયું ને? બસ બસ બસ. ના, જ્યાં સુધી ના થાય ત્યાં સુધી પૂછવા. મેં આ શું કે આ પહેલી વખત પ્રેઝન્ટ કરું છું એટલે બધાને પ્રશ્નો ઉભા થાય અને મને એમ થાય કે જવાબ નીકળી જાય તો પછી અનેક લોકોને પછી કામ લાગશે આગળ. એ મારી ભૂલ હતી એ વખતે. સોરી. એનું પણ તમે આમાં ટેલી કરો તો સારું. આપણે વાત થઈ હતી સ્થૂળ, સૂક્ષ્મ, સૂક્ષ્મતર ને સૂક્ષ્મતમ. એની એને ટેલી કરી આપું. સ્થૂળ અને સૂક્ષ્મ છે એ ડિસ્ચાર્જમાં જાય, ને સૂક્ષ્મતર ને સૂક્ષ્મતમ છે ચાર્જમાં જાય. સૂક્ષ્મતર એ સબકોન્શિયસમાં જાય અને સૂક્ષ્મતમ એ સુપર સબકોન્શિયસમાં જાય. ક્લિયર? ઓકે. તમે જે કહો છો હું કહી દઈશ, બરાબર છે. તમે 20 વર્ષ પહેલા કીધું આ ટેલી કરી આપીશું, નવી વાત કરીશ તો, કારણ કે વિજ્ઞાનમાં કશું નવું નથી. મારું પ્રેઝન્ટેશન નવું છે. સાયન્સ તો તેનું તે જ છે. સાયન્સ નવું નથી. એક મિનિટ, તમારે કઈ પૂછવું હતું પ્રભુ સાહેબ? વચ્ચે રહી ગયું એમનું. જી. અજ્ઞાન નું ડેવલપમેન્ટ આવે, જે મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન મોહને કારણે, અથવા પ્રોગ્રામ આવે જેનાથી મન વચન કાયાના હિસાબો આવે. પછી ડેવલપમેન્ટ કામ લાગે ને તમને? તો લઈને આવ્યા ને તમે? લઈને આવ્યા છો ને? કહું મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન ને મોહનીય કર્મના જે કર્મ છે, અને એવું જ આ ડેવલપમેન્ટ છે. ડેવલપમેન્ટ શબ્દ યુનિવર્સલ ટ્રુથ ને વપરાય છે, અને રિલેટિવ સત્યના જ્ઞાનને ડેવલપમેન્ટ નથી કહેવાતું. એ મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન ને મોહનીય કર્મના અંદર છે. એ જ્ઞાન જે છે એ કયું જ્ઞાન છે? તો કે છે લઈને આવેલા અજ્ઞાનનું સ્ટોરેજ. લઈને આવેલા અજ્ઞાન અને તમે ડેવલપમેન્ટ લાયા તો વિજ્ઞાનનું સ્ટોરેજ. હવે આપણે 3 વસ્તુ કીધી કે આ તો લઈને આવ્યા છે એનો પણ ઉપયોગ કરી શકો પુરુષાર્થમાં,
ક્યાં તો આજના સંજોગો પ્રમાણે પણ એમાંથી ઉપયોગ કરી શકો કે આવું કરવું જોઈએ કે ના કરવું જોઈએ, ક્યાં તો આ અવતારમાં તમને જે નવું વિજ્ઞાન મળ્યું એનો પણ ઉપયોગ, ત્રણમાંથી ગમે તે ઉપયોગ તમે લાઈવ અહંકાર કરી શકે ભરપૂર સાથે. ખ્યાલ આવ્યો? હવે નવું મળ્યું એમ પછી બે ભાગ થશે. રિલેટિવ સત્યમાં પણ સબકોન્શિયસમાં જાય અને સુપર કોન્શિયસમાં પણ જાય. એ ડિપેન્ડ, તમને સનાતન સત્ય મળ્યું તો સુપરમાં જાય, રિલેટિવ સત્ય જ્ઞાન મળ્યું તો કોન્શિયસમાં જાય. કહું આ જે કોઝલ બોડી છે એ કોઝલ બોડીને આપણે કીધું પ્રોગ્રામ, જે બ્રેઇન થી ઇમ્પ્લિમેન્ટ થશે વિથ ધ હેલ્પ ઓફ લો ઓફ નેચર. ના કઈ વાંધો નહીં, પણ હું જવાબ આપવા બેઠો છું પછી વાંધો શું? તમને જે ના સમજાય, કન્ફ્યુઝન થાય તો પૂછી લેવાનું. આજે આપણો આ પહેલો પ્રયોગ છે એટલે થોડું જરા એ રહેવાનું, આઈ નો ધેટ. પણ તમે વિચાર કરો, તમારે જ પૂછવાનું, મારે જવાબ આપવાનો છે. તો ચિંતા મને હોય કે તમને હોય. કોઈ પણ નવો સબ્જેક્ટ હોય વિચાર મારે કરવો પડે, બીકોઝ આઈ એમ અ સાયન્ટિસ્ટ. તો મારી બધી વાતો ટેલી થવી જોઈએ, અધરતાલ ના હોવી જોઈએ. મેં ગઈકાલે જોયું ને આજે જોયું ને આવતીકાલે જોયું પછી સાયન્સ ના કહેવાય. પછી રિલેટિવ છે કે આપણે શું હોય તો નહીં. લોકોને આ બધી શબ્દો બોલે છે ને પણ ખબર નથી. એટલે મારું કામ શું છે, તમને અવેર કરું છું. જ્ઞાન નવું નથી, પ્રેઝન્ટેશન નવું છે. અત્યારે સમાજમાં કોન્શિયસ, સબકોન્શિયસ શબ્દો વપરાય છે. સુપર કોન્શિયસ કદાચ કોઈ વાપર્યો કે નહીં મને ખબર નથી. સુપર કોમ્પ્યુટર, સુપર કોન્શિયસ એટલે મને સ્પિરિચ્યુઅલ સાયન્સ નું સ્ટોરેજ જુદું બતાવ્યું અને રિલેટિવ સત્યનું જુદું બતાવ્યું એટલા માટે. ગૂગલ એવું કે છે difference between mind and brain. So what exactly is the difference between the mind and the brain? Well, the mind is separate yet inseparable from the brain. આપણે અત્યારે વાત કરતી હતી એમાં માઇન્ડ ને બ્રેન જુદા કે છે. આ એવું કે છે કે they are not separable. Then mind નું મેં વાંચેલું, માઇન્ડ નું it's a complex process. શું કહેવાય ના ન્યુરોલોજીકલ બધી અંદર બ્રેન ને અત્યારે ધ્યાન બધું એ પ્રમાણે પછી બ્રેન નું કનેક્શન થાય છે ક્યારે કરું બ્રેનમાં તમે મેસેજ મોકલે જ્યારે નર્સ થી તો પછી બ્રેન કે છે કે એવું કે આમ કરો તેમ કરો, દાદી કે તરત હાથ ખેંચી લો. તો જે ન્યુરોલોજીકલ છે બધી પ્રોસેસ એ બધું બ્રેનમાં જાય. હાજી બધું બ્રેનમાં જાય. બોડી રિલેટેડ બધું જ બ્રેનમાં જાય. સેન્સીસ બધી ધારો કે અહીંયા અડકું અને અહીંયા સંદેશો ગયો એ બ્રેન કહેવાય, માઇન્ડ નહીં. એટલે મિકેનિકલ પ્રોસેસ શું છે? માઇન્ડ જુદી વસ્તુ છે. માઇન્ડ ની અંદર હ્યુજ પોટેન્શિયાલિટી છે, હ્યુજ. આ તમે કેટલી ડેવલપ કરો છો એ ઇન્ડિવિજ્યુઅલ મેટર છે. પણ એમાં અને એ આખું જે આ વર્લ્ડનું સુપર કોમ્પ્યુટર છે, સુપર કોમ્પ્યુટર, એની સાથે કનેક્ટ કરી શકો એન્ડ ધેન યુ નો ધ યુનિવર્સલ ટ્રુથ. પણ આપણે મન બોલ્યા ત્યારે ચાર વસ્તુ ધ્યાન રાખવાની. ભૂતકાળમાં અનેક વખત કીધું છે, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર ચારે કો રિલેટેડ છે. તમે જયારે પ્રશ્ન પૂછો ત્યારે ખાલી મનના આધારે પૂછો છો, પણ ચારે વસ્તુ કો રિલેટેડ છે અને એક જ છે પાછું, ખાલી ફેસિસ ચાર છે. એનીવે બોલો. આવી જાય જયારે પણ મન બોલું ત્યારે આવી જાય. મન વચન કાયામાં મન આવ્યું તો મનમાં મન ચિંતન આવી કેમ લખી જ બોલવાનું પછી આપણે. લાઈવ યુગોનું મન જુદું પાછું, મન વિચિતાંકાર એ બીજું કે બે ભાગ તો છે. એક ડિસ્ચાર્જ નું મન, ચાર્જ નું મન. ડિસ્ચાર્જમાં મન વિચિતાંકાર, ચાર્જમાં મન વિચિત અહંકાર. બંને સબ્જેક્ટ શું થઈ ગયા? ઓકે.
ઓકે, પતી ગયું. થોડુંક મોટેથી બોલો જરા, આ લોકોને સંભળાય એટલા માટે. મારા સંદર્ભમાં જાઉં આ વસ્તુને સમજવા માટે. મારો પેશો તો ચાખવાનો અને સૂંઘવાનો. એટલે આ જે પ્રોસેસ હોય ત્યારે એક દ્રવ્ય લિક્વિડ હોય એ અમે મોઢામાં મૂકીએ અને એમાં જે સ્વાદ આવે એના પરસેપ્શન છે તે અંદર જાય. અંદર જાય ને પછી એ પ્રોસેસ થઈને નિદાન કરે. બરાબર છે કે આ ખાટું છે, ખારું છે, આ બરાબર નથી, આ ગંધાય છે, આ સમજી ગયો. યસ આ બધો પ્રોસેસ થાય. યસ. હવે એ પ્રોસેસ થાય ત્યારે એ વખતની અવસ્થા જે મારી હોય એની અંદર હું જોઉં તો હું આખું આ જોઈ શકું. એટલે એ જે જોનારો હતો એ આખો જુદો હતો. બોલો. આ પ્રોસેસ હતો એ જુદો હતો. હવે આજની નવી શ્રેણીમાં આ જે ચાખવાનું એને એ થયું એ તો ગ્રોસ ફિઝિકલ લેવલ ઉપર છે. અને પછી જે અંદર જયું તે પેલા સ્ટોરેજ માંથી જઈ. યસ, ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. તમે અત્યાર સુધી જે સ્ટડી કર્યો ને જ્ઞાનનો, ડિગ્રીનો, એ ક્યાં ગયું? સ્ટોરેજમાં ગયું. હવે તમે જોબ મળી એટલે એનો ઉપયોગ કરો છો, ના મળ્યો તો ના કરો. જે પણ જ્ઞાન મળે નોર્મલ જ્ઞાન સ્ટોરેજમાં જાય અને અહીંયા ઉપયોગ કરે છે. અત્યારે આપણું બ્રેઇન એ અત્યારે કરંટ ઉપયોગ કરે સંજોગો પ્રમાણે. એમાં એને કોઈ જ્ઞાન કામ લાગે, કોઈ જ્ઞાન કામ, કોઈ ગમે તે કામ લાગી શકે, ઉપયોગ કરી શકે સ્ટોરેજમાં હોય એટલે. સુપર કોન્શિયસનેસ. હવે સુપર કોન્શિયસ છે એ યુનિવર્સલ કોન્શિયસનેસ સાથે ટચ કરવા માંગે છે, કારણ કે એમાં બેઝ જ છે. ખ્યાલ આવ્યો? સુપર કોન્શિયસમાં યુનિવર્સલ ટ્રુથ જ છે. They try to connect the universal consciousness કે જેના આધારે આખી આ સિસ્ટમ સાયન્સની ચાલે છે. સાયન્ટિફિક સર્કમસ્ટાન્શિયલ એવિડન્સ ચાલ્યા કરે છે. એનું સાયન્સ આપણે કીધું છે કુદરત, કુદરતી કાનૂન ને કુદરતી રચના. મારી ગણતરી પ્રમાણે પ્રતિષ્ઠિત આત્મા ખરો. કહું એ પ્રતિષ્ઠિત આત્મા ખરો, પણ એ ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા. કેમ? કારણ કે સબ્જેક્ટ ટુ રિલેટિવ ટ્રુથ ને સબ્જેક્ટ ટુ કરંટ એ તમારી ડ્યુટી હતી. ફાઇલ નંબર 1 ની ડ્યુટી હતી. એટલે જે રિપોર્ટ આપે છે એ જ્ઞાન તમે બીજ રૂપે લઈને આવ્યા હતા. આ અવતારમાં જન્મ્યા પછી તમને એ જ્ઞાન ફિઝિકલ મેળવવાના સંજોગો મળ્યા, ડિગ્રી મળી. એ ડિગ્રીનું જ્ઞાન શું કહેવાય, સબકોન્શિયસમાં સ્ટોરેજ થયું. જોબ મળી એટલે તમે એનો ઉપયોગ કર્યો. That's your awareness. કારણ કે હતું તો મને કહો તો હું ના ઉપયોગ કરશું, કોઈ છે જ નહીં. હા, એટલે બંકિમભાઈ જ ચાખે છે, પણ ડિસ્ચાર્જ અંતસ્કરણ ને. હા, એટલે બંકિમભાઈ ચાખે છે એ રિલેટિવ સત્ય છે, પણ બંકિમભાઈ એટલે હું એ મિથ્યા જ્ઞાન છે. એનાથી કર્મ બંધાતું હતું. લાઈવ છે ને, લાઈવ. બંકિમભાઈ એટલે હું માનું છું ને, માટે પછી એ કર્મ બાંધે છે. મેં શું કહું, તમે જેટલું પૂછશો હું ક્લિયર જવાબ આપીશ, અને ગોળ ગોળ નહીં આપું, લાંબા લાંબા નહીં આપું. યસ. અને તમને તમારા સંદર્ભમાં પૂછો એટલે તમને પ્રેક્ટિકલ મળે. બીજા કોઈનો રેફરન્સ આપો તો એમાં ઈફ એન્ડ બટ પડતા તો તમારું એઝ ઇટ ઇઝ તમે પ્રેઝન્ટ કરો છો. એ જ આ જે વિઝન છે ને એ અમારું અનુભવ જ્ઞાનની ડિક્શનરી કહેવાય. શું કહેવાય? ડિક્શનરી. તમે જે શબ્દો બોલો એનું સાયન્સ કહીએ અમે. ચાલો, ડિક્શનરી એટલે યુનિવર્સલ ટ્રુથ વિઝન. ફિઝિકલ ના હોય,
હવે તમે જે શબ્દ મૂકો એનો હું જવાબ આપું. સ્વામીજી, જી હું તો બહુ પ્રાથમિક વાત કરું છું. જી જી બોલો. મારી બહુ પ્રાથમિક સમજ છે કે આ ભાવમાં જે કંઈ પણ સંજોગો ઉભા થઈ રહ્યા છે એમાંથી હું જે સાર કાઢું, લાઈવ ઈગો જે સાર કાઢે છે એ સાર નેક્સ્ટ બર્થમાં યસ, સાર કાઢીને જે પછી બીજ પડશે એ નેક્સ્ટ બર્થમાં એનું રિઝલ્ટ આવશે. એ નવો પ્રોગ્રામ બને છે. બરાબર છે. ડેવલપમેન્ટ કહો કે નેક્સ્ટ બર્થનું યસ, વાત તો 100 વાતની એક વાત એક જ છે કે જે સાર કાઢ્યો, જો એ સાર રિલેટિવ સત્યનો કાઢ્યો તો નેક્સ્ટ બર્થમાં એ છે, એ જ આવશે. સત્યનો સાર કાઢ્યો તો ડેવલપમેન્ટમાં જાય. કારણ કે ડેવલપમેન્ટ શબ્દ સનાતન સત્યને જ વપરાય. રિલેટિવ સત્યમાં ડેવલપમેન્ટ શબ્દ વાપરી ના શકાય. રિલેટિવ સત્ય એવરી બર્થ ચેન્જ હોય. બધું જ્ઞાન. આજે ડોક્ટર છો 100 વર્ષ પછી જ્ઞાન બદલાઈ જાય. આજે સોફ્ટવેર એન્જિનિયર છો 100 વર્ષ પછી જ્ઞાન બદલાઈ જાય. ખ્યાલ આવે? બદલાઈ જાય. પણ યુનિવર્સલ ટ્રુથ તો એટલે એ જેટલું ડાયજેસ્ટ કર્યું, માનો કે 5%, તો નેક્સ્ટ બર્થમાં ડેવલપમેન્ટ તરીકે કેરી પૂરતા 5 નું 4% ના થાય. કારણ કે તેનું તે જ છે. એટલે જે આજના જે સંજોગો છે, એ સંજોગો ને કારણે અમુક જે મેમરીઝ આવી એને વાગોળીને સાર કાઢ્યો એને, અને જો સનાતન સત્ય સંદર્ભનો સાર નીકળ્યો હોય તો ડેવલપમેન્ટ, નહીતર રિલેટિવ છે. બેમાંથી બે જ ઓપ્શન છે ને તમારી પાસે. એ જાતની જે સમજણ છે એમાં આ સુપર કોન્શિયસનેસ ક્યાં હતો? એમાં તમે સુપર કોન્શિયસનેસ એટલે અત્યારે હું સનાતન સત્યના સંદર્ભનો જે સારો કાઢું, એ તમે જે સનાતન સત્ય અત્યારે સમજી રહ્યા છો ને એનું સ્ટોરેજ છે સુપર કોન્શિયસ સ્ટોરેજ. રિલેટિવ સત્યનું જ્ઞાન તમને જે વાંચ્યું સાંભળ્યું એ તમે સબકોન્શિયસમાં કર્યું, એટલે સુપર સબ, અને એની ઉપર આવે યુનિવર્સલ કોન્શિયસનેસ. યુનિવર્સલ અને સુપર બંને એક જ હોય, પણ સુપર છે એ હજુ તમારે પુરુષાર્થમાં કમ્પ્લીટ કરવાનું બાકી છે, અને પેલું તો છે જ. એની સાથે તમારે ટેલી કરવાનું છે. જે યુનિવર્સલ ટ્રુથ છે લો, એ તમારે અત્યારે તમારા સુપર કોન્શિયસ ની અંદર એક એક વસ્તુ ટેલી થાય છે અને તમે રાખો છો. એ 100% થઈ જાય એટલે યુનિવર્સલ કોન્શિયસ અને તમારું સુપર કોન્શિયસ બંને એક જ થઈ ગયું. પછી કર્મ બંધાય નહીં, અજ્ઞાન ઝીરો થઈ ગયું અને લાઈવ ઈગો ખલાસ થઈ ગયો. પછી મનુષ્ય ભાવ એક જ બાકી રહ્યો. બધું ત્યાં જ આવે ને. આ તો તમને સમજાવવા માટે કહું છું. ના પૂછાય, હું તો જવાબ આપવા તૈયાર છું. પછી ક્યાં વાંધો છે? શાસ્ત્રોમાં અને વેદાંતમાં ને એમાં એક શબ્દ વપરાયો છે, વાસના. વાસનાઓ ઊભી થાય. એ વાસનાઓ રિલેટિવ ટ્રુથ, એ તો રિલેટિવ હોય ને. વાસના એ રિલેટિવ ટ્રુથનો જે શાસ્ત્રોમાં વાસના ને અતૃપ્ત ઈચ્છાઓ કઈ ઇઝ ઇક્વલ ટુ વાસના. આ સાદી સીધી સિમ્પલ ભાષાની ડેફિનેશન. અતૃપ્ત ઈચ્છા ઇઝ ઇક્વલ ટુ વાસના. મોહ, તમે લાસ્ટ ટાઈમ આપણે બધું મોના નહીં જરા. બધું ક્રોધ, માન, માયા, લોભ, રાગ, દ્વેષ બધાનું મૂળ કારણ તો મોહ છે. મોહ એટલે આ જગતમાં સુખની અપેક્ષા, એ જ મોહ. પછી એ અપેક્ષાના પ્રકાર અનેક હોઈ શકે. એ તમારી વાસના ઉપર આવે. તમને શેમાં સુખ લાગે છે એ પછી ઇન્ડિવિડ્યુઅલ મેટર છે. એવી રીતે પણ કોમન રીઝન એ છે કે આ જગતમાં સુખ છે એવું તમને લાગે છે, એનું નામ સિમ્પલ મોહ. બસ. અને નિર્મોહી એટલે આત્મા સિવાય કોઈ જગ્યાએ સુખ નથી એવું ફિટ થઈ જવું, એનું નામ નિર્મોહ. પછી ભલે આને મોહ હોય, એ ડિસ્ચાર્જ કહેવાય.
જીવતો મોહ ક્યાં સુધી છે કે આજે પણ વિનાશી વસ્તુઓમાં સુખ છે એવું જે હું માનું છું ને લાઈવ ભાગમાં, એ મારો જીવતો મોહ છે. અને જીવતા ભાગમાં મને ખબર પડી ગઈ કે આત્મા સિવાય કોઈ જગ્યા સુખ નથી, બાકી બધે ઠેકાણે તો ફોર્માલિટી છે ને હિસાબ છે, અને એ કુદરતી રચના છે. બસ. તો પછી એને મોહ નથી કહેવાતું. ભલે આને ગમતું હોય, ના ગમતું હોય, ભાવતું હોય, ના ભાવતું હોય, એ બધું ડિસ્ચાર્જમાં જાય. શેમાં જાય? આને તો હોય ને ક્રોધ, માન, માયેલો ભાગ બધું જ હોય ડિસ્ચાર્જમાં. તો આના થ્રુ જે વ્યક્ત થાય તે આને બધું જ હોય. આપણે લાઈવ યુગોની વાત, લાઈવ યુગોમાં હોવું જોઈએ નહીં. લાઈવ યુગોમાં હોવું જોઈએ, શું હોવું જોઈએ? યુનિવર્સલ ટ્રુથ. યુનિવર્સલ શું છે? સુખ કેવળ આત્માનું જ સ્વભાવ છે. આ જગતમાં તો સુખ નથી, એ તો બિલીફ છે તમારે. સુખ અને દુઃખ બે બિલીફ છે. બસ જ્ઞાતાથી છે. શેની? સુપર કોન્શિયસ અને કોન્શિયસનેસ ને સબકોન્શિયસનેસ કઈ અને સુપર કોન્શિયસનેસ, તો આ લાઇન ઓફ ડિમાર્કેશન જે છે એ ક્યાં ફિટ થાય એના સંદર્ભમાં? હા, કહું. કોન્શિયસનેસ જે છે આપણી, એ બ્રેન ને આધારે કહેવાય. સબકોન્શિયસ એ સ્ટોરેજ છે પણ રિલેટિવ સત્યનો, અને સુપર સબકોન્શિયસ છે એની પાસે સ્ટોરેજ છે યુનિવર્સલ ટ્રુથનો. બસ આવી જ ગઈ ને, ડેફિનેશન થી જ આવી ગઈ ને પ્રભુ. વિજ્ઞાનમાં બધું ક્લિયર હોય સાહેબ, ગોળ ગોળ ના હોય. હા, કેટલીક વાતો તમને સમજતા વાર લાગે, ઇટ ઇઝ ઓકે, પણ વિજ્ઞાનમાં ઇફ એન્ડ બટ ના હોય. જો અને તો પછી આઈ બરાબર છે, આઈ બરાબર છે, એમ સાયન્સ ના કહેવાય. સાયન્સમાં ખબર છે કે આ રિલેટિવ સત્ય છે, આ સનાતન સત્ય છે, પતી ગઈ વાત. પછી બે મિક્સિંગ ના થવું જોઈએ. હા, તે અને સ્પર્ધમાન સંજોગો. કહું બસ બે જ ઓપ્શન. યસ યસ યસ, એમ જ છે. એટલે આ અત્યારે જે માનો કે તમે રિલેટિવ સત્યનું જ્ઞાન મળે છે કે આ સનાતન સત્યનું જ્ઞાન મળે છે, એ બંને ઉદયકર્મ છે. બંને ઉદયકર્મ છે, પણ બંનેનો સ્ટોરેજ જુદો છે. રિલેટિવ સત્યનું જ્ઞાન જે તમને ગમે છે એ તમે સબકોન્શિયસમાં નાખો છો, અને સનાતન સત્ય જે ગમે છે એ સુપર સબકોન્શિયસમાં નાખો છો. હવે બેમાંથી ગમે તેનો તમે ઉપયોગ કરી શકશો. આજે ડિસ્ચાર્જ છે, પણ ડિસ્ચાર્જ નું સ્ટોરેજમાં તમે ઉપયોગ કરો છો એનો. નો, લાઈવ ઈગો કરે તો ડિસ્ચાર્જ થાય છે, કુદરતી રચના છે. ડિસ્ચાર્જ થાય છે તે કુદરતી રચના છે, પણ તમે સબકોન્શિયસમાં ફીડ કર્યું ને બીકોઝ ઓફ યોર ઇન્ટરેસ્ટ. તમે બધું ફીડ નથી કરતા. જે તમારા માટે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એ જ ફીડ કરો છો, બાકી બધી વસ્તુ કરો છો. જેમ આપણે દાખલો આપું, જેમ આપણે રોજ ખાઈએ છીએ, પીએ છીએ, નાહીએ છીએ, ધોઈએ છીએ, ન્યૂઝપેપર વાંચીએ, ટીવી જોઈએ, બિઝનેસ કરીએ, જોબ કરીએ, આ બધી વસ્તુ બાયપાસ કરીએ છીએ. પણ જે વસ્તુ આપણે યાદ રાખવાની હોય કે આ વસ્તુમાં ધ્યાન રાખવાનું છે, એ તમે સબકોન્શિયસમાં ફીડ કરો છો. પછી સંજોગ આવે એટલે યાદ હોય કે હા પેલા મારે આ વાત કરવાની છે, પાછી એમાંથી આવે છે. ખ્યાલ આવી ગયો? એટલે હવે આ તો તમને સ્થૂળ દાખલો આપ્યો. એવું એ સબકોન્શિયસમાં માઇન્ડ ગયેલું છે, એનો ઉપયોગ લાઈવ ઈગો પણ કરી શકે. ખ્યાલ આવી ગયો?
એક લાઈવ ઈગોથી તમે ખાલી ચાર્જ કરી શકો. આ તો ચાર્જ માટે કરી શકે ને. એવું તો ના, ડિસ્ચાર્જમાં એ કશું ના કરી શકે. એનો રોલ શું છે? ટુ ક્રિએટ ધ ન્યુ કોઝ. ટૂંકમાં એ જ્ઞાનનો ઉપયોગ નવા ક્રિએશન માટે કરી શકે ને. અત્યારે આપણે નવું લાઈફ કઈ રીતે બંધાશે અજ્ઞાનીને? આમાંથી જ બંધાવવાનું ને. આ ડિસ્ચાર્જ પછી નવું બંધાવવાનું ને. એ જ જ્ઞાન ને. આજે મેં ગુસ્સો કર્યો, એ ડિસ્ચાર્જ છે મારું, પણ મારું લાઈવ ઈગો શું કહે છે? કરવા જેવો હતો, તો પછી એ ચાર્જ છે. પણ આમાંથી થયું ને. સમજથી એક્શનમાં નીકળે, સમજથી જ છે. હા, અંદર છે, બહાર નથી બોલતો. બહાર બોલે તો ડિસ્ચાર્જ કહેવાય, પણ અંદર છે એ ચાર્જ થઈ ગયો, એટલે લાઈવ થઈ ગયો. લાઈવ યુગો પાસે એનાથી છૂટો રહેવાનું અથવા એમાં ભળવાનું બે ઓપ્શન છે એની પાસે. ડિસ્ચાર્જ વાળા પાસે ઓપ્શન છે જ નહીં. સ્વામીજી, આમાં તો એવું થયું કે હું આત્મા છું, હું શુદ્ધાત્મા છું, અને બીજું બધું કુદરતી રચના છે. બસ સુપર કોન્શિયસમાં તો એટલું આ બંને બે છે, પણ આના રિલેટેડ પણ જે સાયન્સ હોય એ બધું અંદર સ્ટોરેજ હોવું જોઈએ, જેથી ક્યારે પઝલ થાય તો આપણે એનો ઉપયોગ કરી શકીએ. બે વસ્તુ મેઇન છે. પેલી વસ્તુ એની બધી ડિટેલ છે. ખ્યાલ આવી ગયો? દાખલા તરીકે તમને ખરાબ વિચાર આવ્યો, તમે કર્યો નથી પણ આવ્યો, ડિસ્ચાર્જ. હવે તમારું લાઈવ યુગો તમને એવું કહેશે કે ભાઈ આ ખરાબ વિચાર તો મને ના આવવો જોઈએ. લાઈવ યુગો બરાબર છે. પછી પાછો લાઈવ યુગો ત્યાંથી સુપર કોન્શિયસ માંથી જ્ઞાન લેશે કે ભાઈ આ તો કુદરતી રચના છે, સોલ્યુશન. એટલે આ મને ખરાબ વિચાર આવે ઉડી ગયું, કુદરત ના બોલ્યા એટલે. હવે જેની પાસે આ જ્ઞાન નથી એ શું કરશે કે આ ખરાબ વિચાર આવ્યો, મારે બીજા અવતારમાં આવો ખરાબ વિચાર કરવો, નવું કોઝ નાખશે. હવે ખ્યાલ આવી ગયો? એ કુદરતી રચના જોઈ શકતો, કારણ કે એની પાસે નથી ને, એટલા માટે એનાથી નવું કર્મ બનતા છે. જન્મ્યા ત્યારથી આપણે રિલેટિવ સત્ય અને ધાર્મિક સત્યનું બધું સ્ટોરેજ કર્યું છે ને, કે આ બધી વસ્તુ સારી છે એ આપણે સ્ટોરેજ કરી છે. એટલે પછી હવે એને સનાતન સત્યના વિઝન થી પછી ઇરેઝ કરવી પડશે. તો લાગે તો ખરું જ ને. આ ભાર એનો જ છે. આ વિજ્ઞાન પચવામાં જે વાર લાગે છે એનો ભાર રિલેટિવ સત્યનું પ્રેશર. હા, એ રિલેટિવ સત્ય તમે જ્ઞાન તરીકે એક્સેપ્ટ કર્યું છે એનું સ્ટોરેજ ભારે છે. એ રિલેટિવ સત્યને અજ્ઞાન કહેવું વિથ ધ હેલ્પ ઓફ યુનિવર્સલ ટ્રુથ, બસ ત્યાં તકલીફ છે. શું કે છે માણસ? મરી જવું ત્યારે આ મન વચન કાયા, સત્તા સંપત્તિ સંબંધ સાધન, આ બધું હું છોડવાનો છું એ જ્ઞાન મને છે અથવા સમજણ છે, બધા એની છે, બરાબર છે. પણ આજે હું એ માનવા તૈયાર નથી. બસ હવે એનો ઉપાય શું થાય? એનો ઉપાય હું શું કરી શકું એમ કહો મને. જે બધા જાણે છે, ફિઝિકલી પણ જાણે છે, આ નવું સાયન્સ નથી, પણ એનો અહંગ મેસઅપ નથી કરતો, તો શું કરીએ આપણે? એટલે આપણે એને કીધું કુદરતી રચના, બીજું શું કહીએ આપણે? તો એનાથી જ થાય સાહેબ. બીજું આ તો મેં તમને એબ્સ્ટ્રેક્ટ કહી દીધું, પણ જેટલા તમને ક્વેશ્ચન હોય તો તમારા લાઈવ ઈગોને જવાબ જોઈએ એમ. એટલા માટે બુદ્ધિને અહંકારને જવાબ જોઈએ, એ જવાબ આપને સમાધાન થઈ જાય, પછી એને એક્સેપ્ટ કરી લે એમ. કારણ કે રિલેટિવ સત્યનો પ્રભાવ કુદરતી રચના. શું કરીએ હવે? નહીં ચાલે, મને તો નહીં ચાલે, મારે મનની પડવું પડશે.
હે ના મેં તો આપતા જ હતો. એટલે આવું છે સાહેબ. કારણ કે અને બીજું શું છે કે રિલેટિવ સત્યનો પ્રભાવ ખાલી આ એક અવતારનું નથી. એનું મિથ્યા જ્ઞાન, મિથ્યા દર્શન, મોહનીય કર્મ તો કેટલા અવતારનું છે. ગાઢ અને અવગાઢ થયેલું છે. એટલે એને ઇરેઝ કરવું, ઝીરો કરવું વાર લાગે. પણ ધીમે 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 એની સ્ટ્રેન્થ વિજ્ઞાનના ઉપયોગથી શું કરવાની, ઘટાડતા જવાનું. એકદમ ઝીરો ના થાય. સ્વામીજી તમે આ જે છેલ્લું બોલ્યા ને એ તમે બોલ્યા કે કેટલા અવતાર, યસ, એને ઘાતી કર્મ કહેવાય. પણ તમે આપણે લાસ્ટ ગયા રવિવારે બોલો. અનિલભાઈએ પ્રશ્ન પૂછ્યો હતો એમાં તમે કીધું કે એવું બોલો બોલો. કેટલા અવતારોનું એવું તો હોતું નથી. હા બોલો. અવતારનું પણ હવે તમે સમજ્યા નહીં તો હું શું કરું? ફેરથી સમજાવું. મેં એવું કીધેલું. આગલા દિવસે પૂછ્યું. હા સાંભળો. ના હવે તમે સમજાવ્યું નહીં. આ મન વચન કાયાથી જે કર્મ ભોગવે છે ને સાહેબ, એને અઘાતી કર્મ કહેવાય. નામ કર્મ, ગોત્ર કર્મ, વેદની આયુષ્ય એ કોઈ દિવસ પેન્ડિંગ ના રહે. ઝીરો થયે છૂટકો ને કુદરત કરાવે, તમારી પાસે ચોઈસ નથી. અને ઘાતી કર્મો છે જ્ઞાનાવરણ, દર્શન, મોહની અંતરાય કર્મો. ખ્યાલ આવી ગયો? એ ચાર્જ ડિસ્ચાર્જ નથી. એ અજ્ઞાન છે. એ અજ્ઞાનનો ઉપયોગ તમે ચાર્જ કરવામાં કરી શકો. શેના માટે કરી શકો? ચાર્જ કરવામાં. એ કેરી ઓન થાય છે. એટલે તો એને અજ્ઞાન કીધું ને. એટલે તો અજ્ઞાન કીધું. અજ્ઞાન કેરી ઓન થાય છે. અને એ અજ્ઞાનને ઝીરો કરવું એનું નામ આધ્યાત્મ વિજ્ઞાનનો પુરુષાર્થ. અને એ અજ્ઞાન ઝીરો થઈ ગયું એનું નામ કેવળ દર્શન. ઘાતી કર્મનો ક્ષય, કેવળ દર્શન, અથવા તો સાયક સંકેત. બધાનું મિનિંગ એક જ છે. ઘાતી કર્મ એટલે અજ્ઞાન. હા, એ ભોગવવાનું નથી. અજ્ઞાન એ કેરી ઓન થાય. એ કેરી ઓન થાય. ઘાતી કર્મને કારણે જે નવા કર્મો બંધાય છે એ કર્મ તમને ભોગવટામાં આવે છે. પાછું નવા કર્મ બાંધવા માટે પાછું સંજોગો સાથે વર્તમાન જ્ઞાન ને એ અજ્ઞાનનો પણ ઉપયોગ કરી શકો. તમે સમજો તો પ્રશ્ન થાય તો તમે કોઈને સમજાવી શકો. પણ સમજણ પછી કે આ મુક્ત પ્રથમ અજ્ઞાન. આની કોઈ મને જરૂર નથી લાગતી કે કોન્શિયસ, સબકોન્શિયસ, સુપરકોન્શિયસ, યુનિવર્સલ કોન્શિયસ જે તમે જે અત્યાર સુધી આધ્યાત્મિક બધું આપ્યું છે એમાં મને આ વસ્તુની જરૂરિયાતની સમજ નથી પડતી કે જયારે ઘણી વાર આપણે કઈ કઈ ચોપડીમાં બી છે બધે આવી ગયું તો આ નવા શું કહેવાય નોલેજની જરૂર મને શું છે મને નથી પકડાતું. એવું છે કે when you travel in a world તો આ વિવિધતા રહેવાની. તમે વર્લ્ડમાં ટ્રાવેલ કરતા હોય તો આ બધી વિવિધતા અને વેરાયટીઝ રહેવાની. એટલે આપણે નક્કી કરવાનું કે આપણે કોઈ પણ એંગલથી આપણે કોઈ પણ પ્રકારની વાતોમાં સાયન્સ પકડવું અને રિલેટિવ સત્યની વાતોને ઇમ્પોર્ટન્ટ આપવું નહીં. ગમે ત્યાંથી વેદાંતની વાત હોય, ગીતાની વાત હોય, આગમની વાત હોય, ગમે તે વાત હોય અને ગમે ત્યાં હોઈએ, આપણે એ વ્યક્તિ શું કહે છે એમાં સાયન્સ શું છે પકડી લેવાનું. રિલેટિવ સત્ય બધું બાયપાસ કરી નાખવાનું. કારણ કે આધુનિક કાળમાં જે સામાન્ય વ્યક્તિઓ છે એ સામાન્ય વ્યક્તિઓને આ બધી વાતો કરવામાં જયારે આવે છે સંજોગાદી, જેમ કે કોઈને ડિપ્રેશન હોય, સાંભળજો, તો કોન્શિયસ માઇન્ડ નહીં સબકોન્શિયસ માઇન્ડ નો પ્રયોગ છે. તમે સમજતા નથી એટલે કેવી વાત કરવું. એ સબકોન્શિયસ માઇન્ડમાં કોઈક જગ્યાએ એવું શોક લાગી ગયો છે, એ પુલ આઉટ થતો નથી. એટલે એની અસર આ બ્રેન થી
બ્રેન તો બચારો મિકેનિકલ છે. એટલે આ લોકો જે કાઉન્સેલિંગ કરે છે, શું કરે છે? એ શું કરે છે? તે કમ આઉટ. આ બધું સાયન્સ છે બધું. પણ હું તમને એ ફિલ્ડમાં નથી લઈ જતો, એ આપણો વિષય નથી. તમે કોઈ કીધું કે મને કોઈ આવો માણસનો સંજોગ આવે ને આવા સવાલ થાય તો મારે આવી રીતે એનો તમારે સાયન્સ સમજવાનું, રિલેટિવ સત્યની વાતો આપણે નહીં જવાનું, કારણ કે આપણે બહાર તો જવાના છે. સંજોગ ઉદય કર્મને આદિ, ગમે ત્યાં જવાનું થાય. મને કોઈ એવું ભેટો થાય કે હું સંજોગ આવે તો કે ભાઈ મારું અન્ડરસ્ટેન્ડિંગ આમ છે, એટલે આ તું જુદા એંગલ થી વાત કરે છે, તમે કહો જે સામો માણસ એમાં મને તો જે મારે અજ્ઞાન દૂર કરવાનું છે એમાં મને કોઈ બેનિફિટ શું છે એમાં નથી પકડાતો. એને જો સવાલ એને મને કર્યો હોય સવાલ તો હું કહું કે ભાઈ ધીસ ઇઝ બિયોન્ડ મી, મારે તો ખાલી આ અજ્ઞાન કાઢવાનું છે, આ મારું અજ્ઞાન નથી. એટલે જે આજનો ટોપિક છે એમાં મને એપ્લિકેશન મારે શું કરવાની, કારણ કે મારે તો બસ આ તો થિયોરિટિકલ વાત થાય છે. તો કોઈ આવો સવાલ કરે ને કોઈને ના, આવો સવાલ કરે તો કરવાનું હું નથી કહેતો, પણ તમે જાણી રાખો કે આ કોન્શિયસ શું છે, સબકોન્શિયસ શું છે, ખ્યાલ આવે? સુપર કોન્શિયસ શું છે, યુનિવર્સલ કોન્શિયસ શું છે. તમે જયારે બીજા બધા સાહિત્ય વાંચશો એમાં આ બધા શબ્દો આવવાના. તમારે નહીં જોતા આવે તો આવવાના. હવે તમારી પાસે જવાબ નહીં હોય, તમને લાગે આ બધું શું કહે છે બધું, પણ આપણને ખબર પડવી જોઈએ કે ભાઈ આ સાયન્સ આ રીતનું છે. પછી એને ભલે ગમે તે રીતે મઠારતો હોય એનો વાંધો નહીં. ખ્યાલ આવે ને? દરેક વ્યક્તિ પોતાનું મૂળ તો આપે ને. જેમ આપણે કોઈ ભગવાનની વ્યાખ્યા કરીએ તો ભગવાનની વ્યાખ્યા તો બધા કરે છે, પણ આપણને ભગવાનની વ્યાખ્યા ખબર પડી ગઈ કે ભગવાનનું નામ ના હોય, રૂપ ના હોય, જન્મ મરણ ના હોય ને કાયમ ના હોય. હવે ભગવાન બોલે તારે આપણે આ વ્યાખ્યા ખબર પડે. પેલો ભગવાન ભલે વ્યક્તિને કહેતો હોય, આપણી પાસે ક્લિયર છે. અનંતાગ્નિઓને જાણવા ભણેલી અનંતીય અવસ્થાઓમાં તો આ બધા જ્ઞાનો હું જાણવા જઈશ તો હવે અનંતીય અવસ્થામાં જ હું ઘૂમે રાખી, મારે ક્યાં એની જરૂર છે? એવું જે તમે વાત કરી ને કે અનંતાગ્નિઓ, બહુ સમજવા જેવું છે. આ વાત સમજવા જેવી છે કે ભાઈ આ બધી વસ્તુ જે અત્યારે સાંભળીએ છીએ આપણે બધા, હું બોલું છું તમે સાંભળો છો અથવા તમે પૂછો છો હું જવાબ આપું છું, આને કુદરતી એમાં ચોઈસ હોય? આપણા બધા કોઈની પાસે છે? That is the answer. That is the answer. આપણે આપણા જીવનમાં પણ પ્રીવિયસ, ટુડે ઓર ટુમોરો એવી ઘણી બધી વસ્તુ બનવાની જ કે જેને તમારે કોઈ કન્સર્ન જ નથી, પણ યુ આર નો ચોઈસ. એવું આ તો મેં તમને, કારણ કે આ અત્યારે જે મોડર્ન સાયન્સ જે છે, જે કોમર્શિયલ સાયન્સ તરીકે એનો ઉપયોગ થાય છે, મેડિટેશનમાં કહો, એક્સપ્લેનેશનમાં કહો, બધે ઠેકાણે વપરાતા હોય છે. મોટા મોટા જે વ્યક્તિઓના જે બુક્સ આવે છે અને જે આપણે લેખ આવે છે એ બધામાં આ બધા શબ્દો મૂકેલા હોય છે. હવે આપણે ગમે ત્યાં કોઈ જગ્યાએ વાંચવાનો સંજોગ આવે કે સાંભળવાનો સંજોગ આવે કે ટીવી દ્વારા આપણને સાંભળવાનો સંજોગ આવે તો આપણું ક્લેરિટી હોવી જોઈએ. પછી બોલે ગમે તે કરતા હોય, યસ કે નો? આજે તમને હું શુદ્ધાત્મા છું એ ખબર પડી ગઈ, બરાબર છે. હવે તમારી પાસે આ વ્યાખ્યા નથી, દાખલો આપું છું કે ભાઈ ભગવાન કોને કે એની વ્યાખ્યા ખબર નથી. હું શુદ્ધાત્મા જે ખબર પડી ગઈ, અને શુદ્ધાત્મા ચેતન, અવિનાશી અને અનંત શક્તિ વાળું છે એ ખબર પડી ગઈ, પણ ભગવાનની ડેફિનેશન તમારી પાસે નથી. ભગવાન શબ્દ તો તમને જન્મજાત ખબર છે. એટલે કોઈ કે ભાઈ આ રામ ભગવાન, કોઈ કૃષ્ણ ભગવાન, તો કે મહાવીર ભગવાન, એ તમે બધાએ સાંભળેલું છે, પણ તમારી પાસે ભગવાનની ડેફિનેશન નથી. તો કોઈ પૂછે કે ભગવાન ડેફિનેશન તમે શું માનો છો કે જેનું નામ નથી, રૂપ નથી, જન્મ મરણ નથી ને કાયમનું છે, ભગવાન કહેવાય, તો એ કોણ છે? તો કે આત્મા. ધેટ ઇઝ ટુ બી કોલ્ડ એ આન્સર.
પણ તમે કહો હું આત્મા છું, હું માનું છું, પણ તું માનતો કઈ રીતે માને? હું તો કહું રામને માનું છું. પણ વન્સ યુ હેવ અ નોલેજ યુ કેન એક્સપ્લેન. તમે માનો છો એટલે પેલો સ્વીકારશે નહીં, તમારું એક્સપ્લેનેશન જોઈએ. એક્સપ્લેનેશન મારી પાસે સાંભળવા માંગે તો સવાલ આવે ને, તો આપણે કીધું પ્રમાણે કુદરતી રચના છે, આ ડાયલોગ થઈ ગયો. મને કોઈ એક્સપ્લેનેશન માંગ્યું નથી મારી પાસે, તો પછી હું શું કામ એમાં ઊંડો ઉતરો? કુદરતી રચના એવું નહીં. હવે તમે સમજ્યા જ નહીં હજુ મારી વાત. હું એવું કહેવા માંગુ છું કે આ 14 આપતવાણી લખાય એ બધું તમારે કામનું છે? હા કે ના? બે માંથી એક ટીક કરો. 14 આપતવાણીમાં પ્રિન્ટ થયું છે, બધું તમારે કામનું છે? તમે વાંચો છો ને? જો હમણાં ને મેં હમણાં પૂછ્યું તે વખતે તમને કેમ પસંદ આવતો મારે કામનું નથી? તો બસ એટલે આ ડેવલપ થયું ત્યારે ખબર પડે ને. એટલે કઈ પણ વસ્તુ ડેવલપ થાય પછી તમે એને બાયપાસ કરી શકશો. એ વસ્તુનું અજ્ઞાન હોય તો તમે એને બાયપાસ નહીં કરી શકો. જે વસ્તુમાં તમે મેચ્યોર થઈ ગયા એટલે હવે તમને ખબર પડી કે આ વસ્તુ મારે કામની નથી. નહીતર આપણે એમાં ઊંડા ઉતરતા હતા. આપણે એક જ શબ્દ કીધું કે બ્રહ્મચર્ય માટે આટલા બધા પુસ્તકો લખાયા, જ્ઞાની પુરુષ આટલું બધું કીધું. આપણે કીધું કે બ્રહ્મચર્ય એ પ્રકૃતિનો સબ્જેક્ટ છે, આત્માનો નથી. ને આપણે અનુભવ કોને કરવો છે? આત્માનો. તો હવે આ તમને જવાબ મળ્યો પછી તમે બાયપાસ કરશો ને. પહેલા તમને લાગતું કે આ બરાબર છે, આ ઇમ્પોર્ટન્ટ છે. તો દરેક હું તમારી વાત નથી કરતો, આવું તો અમને હજારો વ્યક્તિઓ મળે, અલગ અલગ વ્યક્તિઓને અલગ અલગ ઇન્ટરેસ્ટ હોય, તો મારે તો કોમન આન્સર આપવો પડે ને. હવે તમારે ધારો કે એમાંથી 50% કામનું નથી, પણ મારે તો આપવાનું ને. જો બોલતા નથી તો પણ એમાં શું પ્રશ્ન ક્યાં છે એમાં? પણ ના આવતા હોય તો એનો પ્રશ્ન ક્યાં છે? પણ એમ પૂછું, પણ આવે તો શું કરવાનું? હા પણ તમે એટલે તમે જે અત્યારે વાત કરો છો ને ઇન્ડિવિડ્યુઅલ કરો છો. શું કરો છો? અને અમારે જવાબ કોને આપવાના છે? તો પછી એમાં તમે 90% કામ ના હોય તો મારે શું કરવાનું? નહીં આપવાનો એ પણ જવાબ. તો પછી પ્રશ્ન કેમ થયો પછી આગળ? તમને એક મિનિટ, તમને જે વસ્તુ અહીંયા પ્રેઝન્ટ આજે થયું હોય કે ભૂતકાળમાં થયું હોય, એમાં તમને જે કામની ના હોય અંદરથી બાયપાસ કરી નાખો તો કોઈને વાંધો છે? તો પછી એક્સપ્લેનેશન ની ક્યાં જરૂર છે? ઓકે હા, જય સચ્ચિદાનંદ. પગ મૂકો પ્રભુ. આ તો સારું થયું કે સબ્જેક્ટ આપણો સ્પિરિચ્યુઅલ સાયન્સ. આ તો એક ટોપિક ઉપર બધી ચર્ચા થઈ ગઈ. ધેટ્સ ઇટ. પછી આગળ બધા આના સબ્જેક્ટ ઉપર પ્રશ્ન પૂછાયા કરશે. જેમ જેમ હું દેશ વિદેશમાં ફરતો જઈશ, લોકો આના ઉપર પૂછાયા કરશે. એમ કદાચ ચોગરદમથી ખુલ્લું થઈ જશે. બસ આ બધી વસ્તુ આ રીતે જ ખુલ્લી થઈ છે. મારે કહેવી હોય તો હું ના કહી શકું. મહાવીર ને કહેવી હોય તો ના કહી શકે. દાદા ભગવાન ને કહેવી હોય તો ના કહી શકે. પૂછે તો જ નીકળે. ને જેટલા કોર્નર થી પૂછશો એટલા કોર્નર થી નીકળશે. પણ હું એમ કહું કે બધા કોર્નર થી કહીશું એવું ના નીકળે. Nobody have an independent to speak. Either Lord Rama, Lord Krishna or Mahavira. They are always depend on circumstances. Thought, speech and action is depend on circumstances. Nobody is independent. હા, મોટેથી બોલજો પ્લીઝ. બેઠા જ બોલો, પણ મોટેથી બોલો ખાલી. બે વસ્તુમાં મને શું માયાનો સવાલ પૂછતી હતી ને, માયાના છોકરાની વાત માત્ર મૂળ એટલો જ હેતુ છે કે જ્યાં સુધી મારા માન નામનો મારો છોકરો જીવતો છે ત્યાં સુધી બીજા બધા જીવતા થઈ જશે. પણ એમાં મને કોન્ટ્રોવર્સી એ છે કે ઘણા એવું કહે છે કે માન છેલ્લું જાય, ઘણા કહે કે લોભ છેલ્લે જાય. તો બેમાંથી છેલ્લો માન જાય. માન એટલે અહંકાર. અહંકાર એક જ વસ્તુનો ના હોય, અનેક પ્રકારના હોય. બહાર કશું ના દેખાય, એ છેલ્લે પાડે તમને.
હું જાણું છું એ અહંકાર. સંજોગ પ્રમાણે ઉભો થાય ને અહંકાર તો. મારું જ્ઞાન એ અહંકાર, મારું નોલેજ એ અહંકાર. હું જાણું છું મારું છે, ખ્યાલ આવ્યો? એટલે આ અહંકાર જે છે એ અહંકાર તમને પાડે. શ્રીમદ રાજચંદ્રજીએ કહ્યું છે કે માન ન હોત તો અહીંયા જ મોક્ષ હોત, અહીંયા જ મોક્ષ હોત. અને ક્રોધ માન માયા લોભમાં માન એ સૌથી મોટું, સૌથી મોટું અહંકાર. ખ્યાલ આવ્યો? જ્ઞાની પુરુષ દાદા ભગવાનને ભૌતિક વસ્તુની પડી નથી, ખ્યાલ આવ્યો? બીજી કોઈ વસ્તુની પડી નથી, પણ માન જોઈએ. અંબાલાલ ભાઈ ના કે તો ઊંઘ ના આવે આખી રાત. એવું દાદા ભગવાને પોતે જાતે પોતાના જીવનના એક્ઝામ્પલમાં કીધેલું કે અમારો અહંકાર કેવો હતો. અંબાલાલ કે તો ના ચાલે, અંબાલાલ ભાઈ જ કહેવાનું. મિત્ર એમ થાય કે કેમ આમ આવું કીધું, મારું આ તમારું ઇન્સલ્ટ કર્યું કેવાય. તમને આખી રાત ઊંઘ ના આવે કે છે માન. બીજું બધું હોય, બીજું બધું ભૌતિક વસ્તુ નથી જોઈતી એને, પણ માન. એટલે પણ એને સમ્યક કહેવાય. આપ લોકો ક્રોધ માન માયા લોભ વાળો. સમ્યક એટલે હું શુદ્ધાત્મા, અહંકાર સારો. પછી કેમ આમ છે? આ બધી વાતો આપણે કરી છે. સમ્યક અહંકાર જરૂર છે, મિથ્યા અહંકાર નથી જરૂર. ક્રોધ માન માયા લોભ રાગ દ્વેષ ના બીજ નંખાવે એ બધો મિથ્યા અહંકાર, અને હું શુદ્ધ આત્મા છું એ સમ્યક અહંકાર. ઓબ્ઝર્વર થઈને રહીએ કોઈ વસ્તુથી આપણે ઓલું પ્રભાવિત ના થઈએ તો એ તો છેલ્લામાં છેલ્લી સ્ટેજ. યસ યસ યસ, સારું છે. એ ઓબ્ઝર્વર કરું. ઓબ્ઝર્વરમાં વિઝન શું હોવું જોઈએ? કુદરતી. તો જ તમે છૂટા રહી શકો. આ ડીશ છે, એ ડીશના ઓબ્ઝર્વેશન કઈ રીતે ના રહી શકું? ક્યાં તો આ ડીશ મારી છે, ક્યાં તો તમારી છે, એટલે હું ઓબ્ઝર્વર નથી. પણ ડીશને મેં કુદરતી રચના જોઈ તો ઓબ્ઝર્વર છું. નો ઓપિનિયન, નો ઓપિનિયન. દરેક વસ્તુનું ડેફિનેશન આપીશ, તમને ખબર પડે એટલા માટે. શબ્દ તો બોલી છે ઘણી વખત ઓબ્ઝર્વર, ખબર ના પડે કે મિનિંગ શું થાય. મારું તારું એ ઓબ્ઝર્વેશન, ખ્યાલ આવી ગયો? નો ઓપિનિયન અને જોવું એ ઓબ્ઝર્વેશન. એ ક્યારે આવે તો કે કુદરતી પતી ગયું. આ ડીશ કુદરતી રચના છે. રિલેટિવ વ્યૂ પોઈન્ટ થી કોઈની પણ હોઈ શકે, પણ છે કુદરતી. પછી ઓપિનિયન ની જરૂર નથી સોલ્યુશન માટે. તમને કોઈ બી જાતનો કોઈ બી વ્યક્તિ કે કોઈ બી અવસ્થાનો ઓપિનિયન નથી તો તમે કુદરતી રચનામાં છો એવું કહેવાય? કહી શકાય, પણ હજુ બધા પાસે એટલી મેચ્યોરિટી ના હોય. એ જયારે એને જ્ઞાન સહજ થઈ જાય ને પછી દ્રષ્ટિથી ઓટોમોડ થી કામ કરે. મોટા ભાગે અમારે 90% જાગૃતિ ઓટોમોડ હોય, 90% પ્લસ. 8-10% પુરુષાર્થ અમારે કરવો પડે. અને 90% જાગૃતિ કેમ રહે? અમે ગયા અવતારમાં લઈને આવ્યા છીએ, તે બીજે લઈને આવ્યા અને જાગૃતિ પણ લઈને આવ્યા. એવી જાગૃતિ 100% થઈ જાય તો ભલે બીજ પડે, એનું ફળ પણ આવશે. અને છેલ્લા અવતારમાં 100% જાગૃતિ પણ રહેશે, એટલે કર્મ બંધાય. જાગૃતિ એ 100% ને કર્મનો ભોગવો 100%. પણ હવે પુરુષાર્થ કરવાનો, કારણ કે જાગૃતિ લઈને આવ્યા. તો છેલ્લા અવતાર 2 વસ્તુ, ઉદય કર્મ પણ લાયા અને જાગૃતિ પણ લેતા આવ્યા. એટલે પછી પુરુષાર્થ લાસ્ટ અવતાર. પણ આધ્યાત્મ વિજ્ઞાનમાં ઇમ્પોર્ટન્ટ વાત એ છે, આ બે કરતા કે 1% અજ્ઞાન છે તો પણ તમે દેવગતિ નરકગતિના 10 લાખ વર્ષના કર્મો બાંધી શકો. 1% અજ્ઞાન હોય તો. અજ્ઞાન એટલે અજ્ઞાન. ધેટ્સ ઇટ. એનો ઉપયોગ થઈ ગયો. હવે હાયર લેવલ છે તમે શું છો? એટલે જેને 359 નું જ્ઞાન હોય ને 1% અજ્ઞાન હોય, બહુ હાયર લેવલ નું હોય ને એ વખતે જે અજ્ઞાન નો ઉપયોગ થઈ જાય એની સ્ટ્રેન્થ જબરજસ્ત હોય. આઈધર પુણ્યની બાબતમાં, આઈધર પાપની બાબતમાં.
જો પુણ્ય બંધાય તો ઊંચા દેવલોકમાં જાય, ત્યાં 10 લાખ વર્ષ થાય, અને પાપ બંધાય તો નીચી નરગતિમાં જાય, ત્યાં તમારે 10 લાખ વર્ષ થાય. એટલે એની સ્ટ્રેન્થ બહુ હોય, સ્ટ્રેન્થ. ખ્યાલ આવ્યો? અને કર્મ બંધાય છે લેન્થ અને સ્ટ્રેન્થ તમારા ભાવથી. શબ્દ તો એક જ છે, એક જ 4 વ્યક્તિ એક જ પ્રકારના બાંધે કર્મ, બધાની લેન્થ અને સ્ટ્રેન્થ જુદી હોય. કર્મ એક જ પ્રકારનું, લેન્થ અને સ્ટ્રેન્થ ઇન્ડિવિડ્યુઅલ છે. અહંકાર જે છે, આ અહંકારને પોતાપણું કહેવાય. પ્રકૃતિના પક્ષનો અહંકાર, એનું નામ પોતાપણું. એટલે હું શુદ્ધાત્મા છું એવું જ્ઞાન હોય તો પોતાપણું હોય. શું કીધું? પોતાપણાનો મતલબ થાય કે પોતાની મન વચન કાયાની પ્રકૃતિનું પ્રોટેક્શન, એનું નામ પોતાપણું. એટલે કવિરાજે પદમાં લખ્યું છે, પોતાપણું રાખ્યું ત્યાં લગણ દુઃખ છે, અહંકારી આકલો. શું છે? માથા ભારે સૂળ છે. બસ ભાઈ એટલું જ ખાલી. એટલે પોતાપણું મારે એક્સપ્લેન કરવું હતું, મને આખું પદ નહીં આવડે. આવું શબ્દ આવ્યો ને એટલે કવિરાજ લીટી આખી યાદ રહી જાય, પછી આગળ પાછળ મને ખબર નહીં હોય. હા, કોટ એટલે પેલું એ આકલો. જે ક્વેશ્ચન હતો કે માન વિશે, એવું ખરું કે માણસોમાં વધારો અને સ્ત્રીમાં ઓછું હોય? માનના પ્રકાર જુદા હોય. એ લોકોનું જે માન હોય ને, માનનો સેન્સ એ લોકોમાં કપટમાં વધારે, કપટનું રક્ષણનું માન હોય, ને આપણે સ્ટેટસનું માન હોય. એમ કપટનું માન જ કહેવાય. કપટ તો કેવા, પણ કપટનું માન, કપટને પ્રોટેક્શન કરવું એ માન કહેવાય. આ તો એવું છે કે તમારા બધાની પુણ્ય છે તે આ સરળ ભાષામાં વિજ્ઞાન તમને સાંભળવા મળે છે. આ કળિયુગમાં ના હોય આ વિજ્ઞાન, હોય જ નહીં આ ભાષામાં. ધર્મની ભાષા હોય, ધર્મ અનેક પ્રકારની વાતો કરે, સાયન્સ ના હોય સાહેબ, ના હોય આ કાળમાં. આટલું ડિસ્ક્રિપ્શન, શોર્ટ એન્ડ સ્વીટ. ખ્યાલ આવ્યો? ડેફિનેશન સાથે. ડિસ્ક્રિપ્શન કરવું ને બહુ સહેલું છે, વર્ણન કરવું. ડેફિનેશન આપવી સહેલી નથી. તમે બાઉન્ડ થઈ જાઓ. તમે શું થઈ જાઓ? બાઉન્ડ બંધાઈ જાઓ તમે. ખ્યાલ આવ્યો? એક વખત એક શબ્દ બોલી ગયા હોય, ખ્યાલ આવી ગયો, અને પછી એ શબ્દ જયારે બીજા સેન્સમાં તમે રજૂ કરો, then you are bound. કે તમે પેલા આવું બોલ્યા હતા. Now you understand? એટલે તમે વિચાર કરો કે સ્પેસિફિક કેવું એ કેટલું વ્યવહારની ભાષામાં. અમને રિસ્ક જેવું ના હોય કે કેટલું રિસ્ક છે એક વસ્તુની ડેફિનેશન આપી. ડિસ્ક્રિપ્શન કરવું સહેલું છે કે જેમાં બધી જ વસ્તુ આવી જાય આગળ પાછળની, પણ ડેફિનેશન તો શોર્ટ એન્ડ એટલે એમાં તમારું વિઝન ક્લિયર હોય એટલે આન્સર કેવો નીકળે? ક્લિયર નીકળે. યાદગીરી છે ના નીકળે, મેમરી છે ના નીકળે, વિચારી ના નીકળે. એ વિઝનની ક્લેરિટી છે જેને આપણે દર્શન કહીએ છીએ. એટલે જવાબ પણ એવો પરફેક્ટ જ નીકળે. અને અમારેથી જવાબ આપવા માટે બહુ ઊંડા ઉતરવું ના પડે, બિલકુલ ના ઉતરવું પડે. એક જ્ઞાની પુરુષ દાદા ભગવાન કહેતા તમે જોઈને બોલીએ છીએ, તો આ જોઈને એટલે દર્શન. કેવળ જ્ઞાનમાં ના હોય, કેવળ જ્ઞાનમાં છેલ્લા અવતારમાં હોય. દર્શન એટલે આ કુદરતનું જ્ઞાન, કેવળ જ્ઞાન એટલે આખું બ્રહ્માંડનું જ્ઞાન. એ વિઝિબલ હોય, આ વિઝિબલ ના હોય. આ યુનિવર્સલ લો હોય, દર્શનમાં લો હોય, પણ લો થી બધું અજ્ઞાન ખલાસ થઈ જાય. ઇન્ડિવિડ્યુઅલ વ્યૂ પોઈન્ટ શું થઈ જાય? ખલાસ થઈ જાય. બસ એ તો જ્ઞાન. યુનિવર્સલ થી ઇન્ડિવિડ્યુઅલ વ્યૂ પોઈન્ટ ખલાસ કરવાના છે. બાકી આત્મામાં તો આખા બ્રહ્માંડને પ્રકાશવાની શક્તિ છે જ, ઇનબિલ્ટ છે. બાકી બનાવવાની ઇઝ નોટ પ્રિપેર, ઇટ ઇઝ ધેર, બટ ઇટ ઇઝ કવર્ડ બાય જ્ઞાનાવરણ દર્શનાવરણ મોહની કર્મ. ધેટ્સ ઇટ. ખ્યાલ આવ્યો? આ મન વચન કાયાથી ભોગવાતા કર્મોને આવરણ કહેવાતા નથી. ઘાતી કર્મને આવરણ કહેવાય,
અને અઘાતી કર્મોને સફરિંગ કહેવાય. ભોગવવા જ પડે. કેવળીને ભોગવવા પડે ને તીર્થંકરને ભોગવવા પડે. હવે તમે જૈન છો, આ બધી વાત કોઈ સાંભળી હતી? બહુ તો 8 પ્રકારના કર્મ એવું સાંભળ્યું હોય, ખ્યાલ આવ્યો? બહુ થોડા ઊંડા ઉતર્યા તો ઘાતી કર્મ અઘાતી કર્મ ડેફિનેશન ના સાંભળ્યું. નોલેજ હોય, તમે કદાચ થોડો સ્ટડી કર્યો હોય તો નોલેજ હોય, પણ બેઝિક પ્રિન્સિપલ ખબર ના હોય. સ્વામીજી, એક જરાક અલગ અલગ કઈ વાંધો નહીં, હવે આપણે ગમે તે પૂછવું પૂછો. હવે અહીંયા વેસ્ટર્ન જે સ્પિરિચ્યુઅલ ટોક હોય છે ને એમાં there is a concept છે, it's called dark night of the soul. ડાર્ક નાઇટ ઓફ ધ સોલ. ઓકે. એનું ડિસ્ક્રિપ્શન એવું છે કે જ્યારે વ્યક્તિને વિતરાગતા જાગે અને ખરેખર એ વસ્તુ એ ભાવ પોતાની સિસ્ટમ, પોતાના વિઝન, પોતાના શરીરને રોમ રોમમાં જતો રહે, ત્યારે પછી એક બહુ ખરાબ સમય શરૂ થતો હોય છે. ઓલમોસ્ટ લાઈક ડિપ્રેશન. ઓકે. અને એ વખતે તમે ન આમ ના હો ન આમ ના હો, અને તમને ખ્યાલ ના આવે કે આમાંથી મારે કેવી રીતે બહાર નીકળવું. તમને કદાચ એવો ખ્યાલ હોય કે આમાંથી કંઈક સારું નીકળશે, પણ યુ ગો થ્રુ અ વેરી વેરી ડિફિકલ્ટ ટાઈમ. ઓકે. અને એટ ધ એન્ડ ઓફ ઇટ યુ તમને એ ખુલે અને એક વિઝન કે દ્રષ્ટિ કે તમે જે સમજી ગયો. અને એ જે ફેઝ જે હોય છે એને ડાર્ક નાઇટ ઓફ ધ સોલ, એ આ વેસ્ટર્ન સ્પિરિચ્યુઅલિટીમાં એક નહીં, ડાર્ક નાઇટ ઓફ ધ સોલ એનો અર્થ ખબર છે, પણ એ લોકો શું એનો મર્મ કરે છે, આઈ કાઇન્ડ અન્ડરસ્ટેન્ડ. ડાર્ક નાઇટ ઓફ ધ સોલ એનો અર્થ ખબર પડે ને, પણ શું એને શું કહેવા માંગે, એનો એ લોકો શું મિનિંગ કરે છે? આ જે મેં ડિસ્ક્રાઇબ કર્યું છે કે એકવાર વિતરાગતાનો તમને એ થાય અને પછી એ તમે જે કહો છો ને, એ હવે ખ્યાલ આવ્યો. એવું કહેવા માંગુ છું, જે આ ડિપ્રેશન છે ને, ડિપ્રેશન એક સ્થિતિ છે કે જે સ્થિતિમાં તમને ઊંઘ નથી આવતી. શું નથી આવતી? લોંગ ટર્મ 15 દિવસ, મહિના સુધી પણ ઊંઘ ના આવે. ને એ વખતે જે તમારી સ્થિતિ છે, એ સ્થિતિ તમે સહન નથી કરી શકતા. શું નથી કરી શકતા? ઇન્ટરનલ વાત કરું છું, આઉટરનલ નહીં. અને એમાં ભય સંજ્ઞા જબરજસ્ત ઉત્પન્ન થાય. ડિપ્રેશન એટલે ભય સંજ્ઞા હોય જ, ઇનબિલ્ટ હોય, એટલે ડિપ્રેશન ના કહેવાય. હવે આ જે યોગીઓ હોય છે, એ આ અવસ્થાથી પાર થઈને આગળ નીકળી ગયા હોય. આ અવસ્થામાંથી આવે કોઈ રિલેટિવ સત્યમાં કોઈ ઇન્ટરેસ્ટ જ નહીં. અને ડિપ્રેશન આવે ત્યારે એની પાસે વિજ્ઞાન નથી, એટલે ભય સંજ્ઞા આવે, અને પછી એ ભય સંજ્ઞા એને સુસાઇડ તરફ લઈ જાય. એનીવે, આ બધું આપણે બહુ ડિટેલમાં કહેવાની જરૂર નથી, તમને ખબર છે, પણ આ તમને સમજાવું છું. આમાંથી જ આગળ આવે. પણ એ લોકો પાસે સ્પિરિચ્યુઆલિટી હોય ને, એટલે તે પાસ ધીસ સેશન એ પાસ કરી દે. આવું બને. એકલા એકાંત, ખ્યાલ આવ્યો? જંગલમાં ઉભા રહેવાનું, અને બધા જ સંજોગો ત્યાં અવેલેબલ હોય ગમે ત્યારે. જંગલી પશુ, પક્ષી, પ્રાણી, મનુષ્ય પણ આવે, અને તમે તો ધ્યાનમાં જ છો. મચ્છર બી આવે, કઈડી ખાય, બીજું કોઈ પ્રાણી, પશુ, પક્ષી આવે, જળચર ગમે તે આવે, પણ તમે તમારા ધ્યાનમાંથી ડગો નહીં. પણ પહેલા બધા વિકલ્પો આવે. આમ થશે તો શું થાય, કોઈ આવે તો શું થાય, કોઈ ડંખ મારે તો શું થાય, કોઈ વાઘ આવે તો શું થાય, કોઈ મને હેરાન કરે તો શું થાય. આ બધા વિકલ્પો શરૂઆતમાં આવે. પછી બિયોન્ડ થઈ જાય ને, પછી કશું નહીં. પછી આ આખું ઇન્સ્ટ્રુમેન્ટ થઈ જાય. પછી આનું શું થશે એ વિકલ્પથી બહાર નીકળી ગયો, પણ શરૂઆતમાં આવે. when you start your path, of course it is coming. Yeah. હા,
વર્ષો સુધી એકાંતમાં રહેવું, એકલા, ખ્યાલ આવ્યો, અવેરનેસ સાથે. ઇટ્સ નોટ ઇઝી. કુંભકર્ણ જેમ 6 મહિના ઊંઘી રહેવું સારું છે, જાગૃતિ પૂર્વક રહેવું સારું નથી. ઇટ્સ નોટ ઇઝી, ખ્યાલ આવ્યો. પણ એ લોકો જે સ્પિરિચ્યુઅલ પાથ ઉપર ગયા હોય ને, એ આ યુનિવર્સલ કોન્શિયસમાં એટેચ થઈ જાય ને, એટલે પછી આની અસર ના થાય. એ સામાન્ય વ્યક્તિઓ જઈ શકતા નથી, એટલે પછી ડિપ્રેશન અને સુસાઇડ કરવાનો વિચાર આવે છે. એટલે લોકો પાસે કેપેસિટી નથી ને એની બિયોન્ડ જવાની, એટલે એમાં જ છે એની અસર થાય. હા, વિચાર તો પામ. એ જે વાક્ય છે ને એમાં મને હવે થોડું એમ થાય છે કે એક બાજુ આપણે વિચારોથી મુક્ત છીએ એમ કહીએ છીએ, તો કર વિચારો તો પામ એ પેલા બિગિનિંગ ની સ્ટેટ હોય જ્યારે આપણે ના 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 ના, લાઈવ અહંકારની એક સમજણની પ્રક્રિયા છે કે તું વિચાર તો કર એમ કે તું શું છું અને આ શું છે, તારું શું છે અને તારું શું નથી, એમ એ અંદરની બંધન છે. તો હોય ને, ના ના ના, ડિસ્ચાર્જ વિચારોથી ફ્રી. હું લાઈવ વાળા ભાગમાં કહું છું. લાઈવ વાળા ભાગમાં પણ એનાલિસિસ તો હોય જ ને, તો સમજાય કેવી રીતે? આ પણ કુદરતી, એક મિનિટ, કુદરતી રચનાનું તમને આ જ્ઞાન મળી ગયું, જ્ઞાન બરાબર છે. હવે જયારે સંજોગો આયા ત્યારે સામેવાળી વ્યક્તિની અવસ્થાને કુદરતી રચના જોતા વાર લાગે છે. એનું નામ મંથન. ત્યાં તો તમારું મગજ કામ કરે છે, પણ લાઈવ કરે છે. છેલ્લે પછી કુદરતી રચના એક્સેપ્ટ કરે છે. તો એને શું કહેવાય? કર વિચાર તો જવાબ તો છે, પણ જવાબને એક્સેપ્ટ કરવામાં સંજોગોમાં જે વાર લાગે છે એ વખતે મંથન છે. પણ છૂટા નથી રહી શકે એનું કારણ શું? કારણ કે તમે તે વખતે સંજોગો સાથે એટેચ થઈ ગયા, બરાબર છે. હવે મંથન કરીને કુદરતી રચના, હા, કુદરતી રચના સુધી આવવાનું પહોંચવું, એટલે આજે મંથનના ભાગને તપ કહેવાય, જ્ઞાન તપ. એનું રિઝલ્ટ પછી કુદરતી રચના, એટલે ચારિત્ર કહેવાય. યસ, એટલે આ કુદરતી રચના જુઓ છો ને, એ જ વિતરાગ ચારિત્ર. કયું ચારિત્ર? જે બહાર દેખાય. વિતરાગ ચારિત્ર ફિઝિકલ નથી, એ તમારી અનુભવ દશા કહેવાય. શું કહેવાય? દશામાં વિતરાગતા છે. ઉદયમાં તો બધું જ હોય. ઉદયમાં તો મારામારી કરે, તીર્થંકર હોય તોય મારામારી કરે ઉદયમાં. સ્થાનકવાસી સમુદાયમાં સંથારાનો કોન્સેપ્ટ યસ યસ યસ, સ્થાનકવાસીમાં વધારે છે. અને આમાંય છે, આપણા બુદ્ધિઝમમાં છે, બુદ્ધિઝમમાં છે. એને પણ કુદરતી રચના માનવી, કુદરતી રચના છે. અવસ્થા માત્ર એમની માનસિક સ્થિતિ શું છે એ આપણો સબ્જેક્ટ નથી. આ થયું એ કુદરતી રચના. એ વ્યક્તિને આ સ્ટેજ ઓફ લાઈફ જ્યારે ટર્મિનલ છે ત્યારે આવો વિચાર આવ્યો અને આવું એક ડિસિઝન લીધું. પછી આની અંદર જાગૃતિ શું વર્તે છે એમનો પ્રશ્ન છે. પણ આ જે ઉદય આવ્યો એ તો કુદરતી રચના. જાગૃતિ એની ઇન્ડિવિડ્યુઅલ વસ્તુ છે, આપણે ના કહી શકીએ. તમે વિચાર કરો કે જે વ્યક્તિઓ 25, 30, 35 અને 40 વર્ષના હોય, યુવા, ઉત્સાહી, એડવેન્ચરસ વાળા અને સંજોગોને ફેસ કરવાની ક્ષમતા વાળા, પણ જો એને એવો ફટકો પડે તો એટલો ડિપ્રેશનમાં જાય કે સુસાઇડ કરવા સુધી તૈયાર થઈ જાય. એનું કોઈ કરતું નથી. કમિંગ ઇવેન્ટ કાર્સ ધેર શેડોઝ, કર્મ જ લઈ જાય એને. ઇટ્સ નોટ ઇઝી. આમ શું ભાષામાં ઇઝી નથી, કર્મ લઈ જાય. એટલે આપણને લાગે કે આવું કેમ કર્યું નથી, કુદરત એને કરાવ્યું. બીકોઝ કોઝ એન્ડ ઇફેક્ટ. યસ, એક
જીવતા જીવતા મરી જવું જાગૃતિ પૂર્વક એને સંતાન કહેવાય. કે મરવાનું, પેલા ખાવાનું બંધ કરવું, પછી પીવાનું બંધ કરવાનું, છેલ્લે પછી શ્વાસ બંધ થઈ જાય. બસ. પર્પઝ શું? એનો પર્પઝ શું એમ કરવાનો? ઈચ્છા. એટલે ધાર્મિક ધર્મમાં એને એવું કહેવામાં આવે છે કે તમે જીવતા તમારા શરીરનો જાગૃતિ પૂર્વક ત્યાગ કર્યો એટલે તમારી દશા મોહ તરીકે પાતળી કહેવાય, સારી કહેવાય. જીવતા મરવું શું કહેવાય? ઈચ્છા. જીવતા મરવું એટલે મરી રહ્યાની પ્રક્રિયા યુ કેન સી, નોટ એક્સિડન્ટ યુ કેન એક્સપાયર. તમે તમારી અવસ્થાને પેલા ખાવાનું બંધ કર્યું, ખ્યાલ આવ્યો? પછી પાણી પીવાનું બંધ કરો, પછી બધી પ્રોબ્લેમ તો આવે જ. આ નાડીઓ બધી તૂટતી જાય એક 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 બધું. આ બ્રેન છેલ્લે બંધ થાય, પછી શ્વાસ. બસ. પણ એ તમે જોઈ શકો છો, કારણ કે ઈચ્છા મૃત્યુ છે, એક્સિડન્ટલી થયું નથી. યુ ડિસાઇડેડ. મોક્ષ મળવાનું તો કોણે કીધું? તમે જે પ્રશ્ન પૂછ્યો એનો જવાબ હું બોલ્યો કે મોક્ષ મળે. આપણે અત્યારે જીવીએ છીએ ને એનાથી ફાયદો શું છે? કશું નથી. જીવીએ છે ને પણ બસ કશું લઈ જવાનું. એના ઉદય કર્મ છે, કેમ આમ કરો છો? આ તમારા ઉદય કર્મ છે, એમના ઉદય કર્મ છે, કેમ એક્સેપ્ટ નથી કરતા? એક કે છે મારે લગ્ન કરીને જીવન પૂરું કરવું છે, પેલો કે આમાં દીક્ષા લઈને કરવું છે, તો કોણ ખોટો? પછી કેમ આમ છે? બંનેના શું છે? ઉદય કર્મ છે. આપણે ક્યાં ના પાડી દીધી? આપણે કરતા ક્યાં કહીએ છીએ? એમને ઈચ્છા મૃત્યુ એનો ઉદય કર્મ છે. બધા કરતા નથી, એ તો કોક જ કરતું હોય. ખ્યાલ બધા કે આવી રીતે કરતા સંસારો નથી લેતા હોતા, કોક જ આવું હોય, 100-200 માં એકાદ એવું કરે. આ તો જેનું મનોબળ જબરજસ્ત હોય, લાગે આપણને ઇટ્સ નોટ ઇઝી. કેવું મનોબળ કેળવાયેલું લઈને આવ્યો હોય, ત્યારે થાય ના થાય સાહેબ. એવા સુસાઇડ કરે છે ને એમાં પણ એવું કેળવાયેલું મન લઈને આવ્યો. જીવતા મરી જવાનું એટલે યસ કે નો? ઇટ્સ નોટ ઇઝી. પણ એ લઈને આવ્યો છે, એવું માઇન્ડ લઈને આવ્યો છે. ફરક તો ખરો ને કે જ્યારે આપણે સુસાઇડ શબ્દ વાપરીએ છીએ એ ના કહેવાય. ના તો બે દાખલા આપ્યા. એમ આમાંય મનોબળ જોઈએ, આમાંય જોઈએ, એમ કહું છું. સુસાઇડમાં એક આવેશમાં આવીને એક પગલું ભરી દીધું, ત્યારે આ સંથારો એક અલગ વસ્તુ છે. ના બંનેની અસરો જુદી જ છે, બંનેના કોઝ જુદા જ છે. ડિસ્ચાર્જ ભલે સરખો લાગે, મૃત્યુનો કોઝ બંનેના જુદા છે. પેલું ઉત્કૃષ્ટ પ્રકારનું પુણ્ય બધાય તમારે જીવતા શરીરને સોંપી દો છો, એટલે તો એની વાત ક્રેડિટ મળે, પુણ્ય બંધાય. ના, એમને એવું કીધું કે એનાથી મોક્ષ મળે એવું નથી કહેતું. હા, બેનિફિટ તો પુણ્ય તો મળે જ ને. સદગતિ થાય. આયુષ્ય કર્મનો એમાં how do we explain ત્યાં જ પૂરું થતું હોય. that was already meant to be that. No, at that time એને રિડ્યુસ નથી કર્યું. That's what I'm saying. ના મેં કીધું એ કર્યું તો એ કુદરતી રચના, પછી રિડ્યુસ નો ક્યાં સવાલ આવ્યો? આપઘાત કર્યો તો એ કુદરતી રચના, પછી રિડ્યુસ નો સવાલ ક્યાં આવ્યો? એ પાર્ટ ઓફ લાઈફ છે. શું છે? હા, એક અવસ્થા નોર્મલથી જુદી છે, પણ પાર્ટ ઓફ લાઈફ છે, કોઈ સ્પેશિયાલિટી નથી. એક પ્રિન્સિપલ સમજવાનું કે મન વચન કાયા. શું કીધું? કાયા. અને તેની અવસ્થા કુદરતી રચના હોવાથી આપણી પાસે એમાં ચેન્જ કરવાનું ફ્રીડમ નથી. નંબર 1. નંબર 2, એક શ્વાસ પણ ઓછો વધતો કરી શકીએ નહીં. ઇટ્સ અ સાયકલ ઓફ આયુષ્ય કર્મ. ચાલાઈ ગયું. અને ત્રીજી વસ્તુ, કુદરતે આપેલી વસ્તુ કુદરત તમને ત્યાં સુધી આપશે જ્યાં સુધી તમારો શ્વાસ ચાલે છે, ત્યાં સુધી. શ્વાસ પતી ગયો પછી તમારું કશું જ નથી.
શરીર પણ નહીં. બસ આ નિયમ જ છે કુદરતનો. કોઈ આજે સ્વીકારે કે લાખ અવતાર પછી સ્વીકારે, ઇટ્સ અ યુનિવર્સલ ટ્રુથ છે. તમે ક્યારે સ્વીકારો છો તમારો સબ્જેક્ટ છે, બટ ફેક્ટ છે. આને રિયલાઇઝ કરો તો એને નિર્મોહી દશા કહેવાય. મોહ જ નહીં પછી કોઈ, બધું તમે એક્સેપ્ટ જ કરો છો કુદરત છે, પછી મોહ કેવી રીતે રહ્યો? એટલે અઘરું નથી. તમારે તમારી દ્રષ્ટિને કેળવવાની છે. મન વચન કાયાને કેળવવાના. સ્પિરિચ્યુઅલ સાયન્સ ઇઝ આર્ટ ઓફ વિઝન. એ થોટ સ્પીચ એક્શન ની વાત નથી કરતું. અને આખું જગત મન વચન કાયાની વાત કરે છે. આ બેનો કેમનો મેર પડશે? એટલે આ સહેલો માર્ગ છે, પણ સહેલો માર્ગ હોતો નથી. શું નથી હોતો? હોતો જ નથી. અને મોટા ભાગના કાળને આધીન લોકો જે ઉદય લઈને આવ્યા હોય એમની દશા ખૂબ ઊંચી હોય અનુભવી જ્ઞાનીઓની, પણ કહેવાનો સંજોગ ના લાયા હોય. આમાં શું થાય? તકલીફ ક્યાં થાય? વેન પાસ્ટ બર્થ, મને આખું આ જ્ઞાન સમજાઈ ગયું પાસ્ટ બર્થમાં. હવે મને એમ થયું કે ભાઈ મારે લોકોને આ જ્ઞાન કેવું છે. મને પાછલા વર્ષની વાત કરું છું. પાછલા વર્ષ બોલવાના સંજોગો નથી આવ્યા, પણ અનુભવ થયો મને લાગ્યું કે મારે આવું વિજ્ઞાન લોકોને કેવું છે જે મને રિયલાઇઝ છે. પછી મને વિકલ્પ આવ્યો કે કદાચ લોકો આ વિજ્ઞાન ના સમજે તો પછી આપણે ધર્મની વાત કરવી, પુણ્યની વાત કરવી. આમ ધર્મ એટલે પુણ્યની વાત કરવી. આવું મને વિકલ્પ થયો એટલે કુદરત મને આ સંજોગ આપશે. આ તો કઈ નામ નહીં બોલવું, ખરાબ લાગે. આ તો તમને હું એની પાછળનું સાયન્સ કહું છું. હવે જો મને ડાઉટ હોત તો હું આજે રિલેટિવ વાત કરત કે ભાઈ ગારું તો ચાલે. ખ્યાલ આવ્યો? વિજ્ઞાન ની વાત તું ના સમજે તો પેલી વાત કરું, પણ આ બે વાત કરું એટલે પછી કોઈને વિજ્ઞાન સમજાય? કારણ કે આ બરાબર છે ને આ બરાબર છે, તો વિજ્ઞાન કોણ સમજશે? પછી પેલું જ જલ્દી સમજે ને. ક્રિયા દેખાય ને, વિજ્ઞાન બહાર દેખાતું આવું છે. એટલે કુદરતી જ આવું છે, કુદરતી જ આવું. ભલભલાને આવું થાય ને, ભલભલાને. આજે રામ અને કૃષ્ણ જેવા સમર્થ પુરુષો પોતાના જીવનમાં માસ ઓફ પીપલને સતયુગની અંદર પણ એક્સપ્લેન કરવાનું નતા લાયા ઉદયમાં. વિચાર કરો, પોતે તો અનુભવ્યું ખ્યાલ, પણ કહેવાનું ઉદય એ આગલા અવતારના કોન્ફિડન્સને આધારે તમને અત્યારે સંજોગ કુદરત આપે છે. આજે તમારી ફ્રીડમ, આજે તમે બધા આવો છો એ તમારી ફ્રીડમ નથી, મારી ફ્રીડમ નથી. આનું નામ જ કહેવાય સાયન્ટિફિક સર્કમસ્ટાન્શિયલ એવિડન્સ, જેનું નામ કુદરતી રચના. હા, પાછળની વાત ઉપર જરા જવું છે. સ્ટોરેજની જે વાત હતી, આ બાજુનો સ્ટોરેજ લાઉડલી થોડું. સ્ટોરેજ સબકોન્શિયસ લેવલનો મેં કહ્યું કે મને મારો બહુ ભાર લાગે ત્યાં આગળ જોવું ત્યારે પેલી બાજુ કઈ દેખાય નહીં, દેખાય તો બહુ ઓછું. તો આ બાજુનો ભાર હલકો કરવો અને સમાપ્ત કરવો, અને પેલી બાજુ બધા કારણ કે મારી ગણતરી એવી છે કે એ બાજુ વધારીશું તો એનો ભાર લાગવાનો ના. સનાતન સત્યનો ભાર ના. સનાતન સત્ય હંમેશા રિલેક્સ બનાવે. આ પ્રક્રિયામાં what can I Yes. as a person રિલેટિવ સત્ય જે તમારા સ્ટોરેજમાં ભરાયેલું છે, બેનિફિશિયરી ઓફ સોશિયલ એન્ડ રિલિજિયસ, એ તમારામાં છે સ્ટોરેજમાં. એને કુદરતી રચના જોઈને ઇરેઝ કરી નાખવાનું, એની વેલ્યુ નહીં કરવાનું. રિલેટિવ જગતમાં વેલ્યુ છે, યુનિવર્સલ ટ્રુથમાં વેલ્યુ નથી. કારણ કે રિલેટિવ સત્ય એ જ અજ્ઞાન છે, પણ એ તો પહેલા તમે ગ્રહણ કર્યું હોય ને એટલે સ્ટોરેજમાં પડ્યું હોય. એ તો પછી હવે જ્યારે ઊભું થાય ત્યારે ઉભો થાય ત્યારે જ કહી છે ને. આપણે પાછળ જોવાનું ક્યાં કહીએ છે? speedy mechanism નથી. ના. લેવું પડે. કારણ કે અમને પોસાતું નથી હવે. આમાં શું થાય છે કે ઘણા બધાએ ભૂતકાળમાં પ્રશ્ન પૂછ્યા, તમને સાંભળવામાં પણ આયા હશે. આઈ એમ ટોકિંગ અબાઉટ ધ બિફોર 7-8 years ago. પહેલા 2 વર્ષ બહુ પ્રશ્ન પૂછાયા કે સ્વામીજી માનો કે આપણે શુદ્ધાત્મા છું અને કુદરતી રચના છે એ આપણે લક્ષમાં હોય
અને આપણે આપણા જીવનમાં થયેલી પાછલી ભૂલોને જોતા જઈએ અને માફી માંગતા જઈએ તો એનો ભોગવટો ન આવે અથવા તો મોડો આવે. તો એમ કે વાંધો શું છે? સાહેબ ખ્યાલ આવ્યું શકો છું? જવાબ આપવો પડે તમને માઇક્રો સાયન્સ ખબર ના પડે ને, તમને જાડી ભાષામાં એવું લાગે કે વાંધો શું છે આપણને, પણ તમને ખ્યાલ ના આવે કે તમે રિલેટિવ સત્યને ભયથી એક્સેપ્ટ કરો છો. રિલેટિવ સત્ય અને ભય આ બે વસ્તુ સ્પિરિચ્યુઅલ સાયન્સમાં ના હોવું જોઈએ. મેં ભૂલ કરી એ રિલેટિવ સત્ય, મારે ભોગવવું નથી એ ભય છે. આ બે વસ્તુ સાયન્સમાં ના આવે, ધર્મમાં આવે. ખ્યાલ આવ્યો? હંમેશા પ્રકૃતિના પ્રતિક્રમણ ભય સંજ્ઞાથી જ થાય. શેનાથી થાય? જેને પ્રકૃતિથી મુક્ત થવું છે, પ્રકૃતિને કુદરતી રીતના જોવાની છે. એનો પ્રશ્ન ક્યાં આવ્યો? હા, પ્રકૃતિ પોતે ઉદયક્રમમાં પ્રતિક્રમણ લાવી હોય તો સાયન્સને કોઈ વાંધો નથી, પણ એ પ્રકૃતિ પ્રતિક્રમણ કરે એને શું જોવાનું? કુદરતી. અને ના કરે તો એ કુદરતી. આપણો પુરુષાર્થ કુદરતી રચના જોવું. શું કીધું? એ જ આપણો પુરુષાર્થ, એ જ પ્રતિક્રમણ. અને કુદરતી રચના ન જોવું એ અતિક્રમણ. ટૂંકું ને ટચ. એટલે પ્રકૃતિ ગલે કરે, આરતી કરે, પૂજા કરે, સામાજિક ધાર્મિક બધી પ્રવૃત્તિ કરે, પણ એને આપણે કુદરતી રચના જોયું એટલે કુદરતની એક્ઝામમાં પાસ. પછી એ શું કરે છે ના ડિટેલિંગ કે ઓપિનિયનની જરૂર નથી. અને આ વિજ્ઞાન પહેલું તમે વાગોડશો અને બીજાને કહેશો ને તો તમારું પાકું થશે. સાંભળવાથી પાકું નહીં થાય. સાંભળશો અને ઉપયોગ કરશો તો પાકું થશે. બીજાને કહેશો તો વધારે પાકું થશે, કારણ કે ત્યાં તમારી સમજણ કામ કરે, કારણ કે તારે જવાબ આપવો પડશે જે સામે વાળો કન્વિન્સ કરે એવો. એટલે તમને ખબર પડશે કે હું સમજ્યો છું કે નથી સમજ્યો. યસ, આ તમારું ટેસ્ટિંગ જ છે. કે આપણે જગત કલ્યાણ કરવા જઈએ છીએ એવું નથી કહેવા માંગતા. આપણે ખ્યાલ આવી ગયો? આપણું પાકું કરીએ છીએ અને બીજાને ગાઈડન્સ મળે છે, પછી ભલે ફોલો કરે કે ના કરે. બીજી વાત મેં કરેલી કે આ દરવાજાની બહાર જવું એટલે બધો સંસાર ફર્યું હોય અને એની અંદર અહીંયા જયારે સત્સંગમાં બેઠા હોય તો 1 મિનિટ કશું બહારનું યાદ નહીં આવે. એ જ્ઞાનીની હાજરીનો પ્રભાવ કહેવાય. એ પ્રભાવ કુદરતી હોય, એ વિડીયોમાં ના આવે, પણ વિડીયોમાં ના આવે, એ પ્રત્યક્ષ નહીં ને. હે ના ના, આપણા વિજ્ઞાન થી તો બહાર જઈને રહે તો ખરું જ ને. તમે ના રહો તો ના રહે, નાખીએ ત્યારે આપણે ક્યાં કરવાનું કઈ કીધું? આપણે જાગૃતિ કીધું, કુદરતી જોવાનું છે, એમાં ક્યાં કરવાનું આવ્યું? અને પછી એમાં કોઈ ડિવિઝન નથી, બધી જ અવસ્થા કુદરતી રચના. પછી ક્યાં પ્રશ્ન છે? આપણે ડિવિઝન પડ્યા કે આ કુદરતી રચના છે, આ નથી, એવું ડિવિઝન પડ્યા તો પછી ક્યાં પ્રશ્ન છે? એમાં ટફ શું છે? હા, ખાલી જાગૃતિની જ જરૂર છે. તો ઇટ ઇઝ વેરી સિમ્પલ. ખ્યાલ આવ્યો? હું તો લોકોને કહેતો હતો કે આ વિજ્ઞાન તમને અઘરું કેમ લાગે છે? અજાણી વ્યક્તિ સાથે મેરેજ કરીને 60 વર્ષ જેવું સહેલું લાગે, અને પોતે શુદ્ધાત્મા છે એમાં રહેવું અઘરું લાગે. બોલો, એમને પણ કઈ એવું નહીં. એટલે અઘરું તો પેલું લાગે ને કે છે નહીં ને માનવાનું છે આખી વાત. એવું નથી, જવાબ પૂછતો નથી, પણ એવું કહેવા માંગુ છું કે બંનેના હિસાબ જુદા છે, બંનેના કર્મ જુદા છે, બંનેનું ઇન્ટરનલ ડેવલપમેન્ટ જુદું છે, બંનેની ડિમાન્ડ જુદી છે, બંને ચોઈસ જુદી છે, છતાં રહીએ છે ને આપણે હાથે. એમ કહું છું. એ સહેલું લાગે છે ના, એ તો બરાબર છે. કે તો પછી આ તો હું શુદ્ધાત્મા છું ને ખાલી લક્ષ્મણ રાખવાનું છે, અઘરું ક્યાં છે? આપણે કોઈને ક્યાં માનવાનું છે? બરાબર કે નહીં? અને બાકીનું હું શુદ્ધાત્મા તું છે, બાકીનું કુદરતનું જ છે. ઓપ્શન પણ એવું નથી કે આ કુદરતનું છે કે નથી. પછી ક્યાં અઘરું છે સાહેબ? એવરીથિંગ. એ તો છે જ ને, મન વચન કયા થાય ને ડિસ્ચાર્જ.
માઇનસ માર્કમાંથી કે જે કોઈ આટલો પુરુષાર્થ કરીએ તો હવે અમારી સ્પીચમાં તમે કોઈને સમજાવવા દે પણ અમારી કેપેસિટી જ ના આવે એટલી, કારણ કે સ્પીચ ડિસ્ચાર્જ હોય તો તમે કેટલું સમજાવી શકો, ગયા જન્મમાં કેટલું હોય. કેવું કીધું એમને કે અમે ના સમજાઈ શકીએ? સાંભળ્યું છે ને હમણાં જો ટીવીમાં જોયું ને દ્રશ્ય 50 જણને કહી દે, તરત જ સમજી જાય. હવે બોલો ને, જવાબ આપો. હવે ના, એક જ વખત જોયું છે ને એક્સપ્લેન કરી શકે છે, અને ઓથેન્ટિક પાછું. મેં જાતે જોયું છે તો આ જાતે નથી સાંભળ્યું. અરે આ તો એક્ઝામ્પલ આપું છું, હું એક્ઝામ્પલ આપું છું. કોઈ પણ રિલેટિવ વસ્તુ હોય આપણે સાંભળ્યું તો બીજાને શેર નથી કરતા, એમ કહું છું. એટલે એક્ઝામ્પલ ડઝન્ટ મેટર, તો ખાલી સમજવા માટે મેં કીધું. એટલે આપણી કેપેસિટી નથી એવું નથી આપણે, પણ ઘણી વખત કેવું છે કે આપણને એવું લાગે કે ભાઈ સામે વાળાને કહીશ તો કેવું લાગશે, ખ્યાલ આવ્યો. એટલે અમે વિજ્ઞાનમાં કીધું કે અજ્ઞાન કહેવામાં વાંધો ના હોય તો વિજ્ઞાન કહેવામાં કેમ? અજ્ઞાન કહેવામાં વાંધો નહીં, વિજ્ઞાન કહેવામાં વાંધો. અધર્મ કહેવામાં વાંધો નહીં, ધર્મ કહેવામાં વાંધો. કઈ રીતની સમજણ છે? રિલેટિવ સત્યનો વાંધો નહીં, સનાતન સત્ય ના કહેવાય. એમ નહીં, પણ તમારી સમજણ કેવી છે એમ પૂછું છું. કહેવાય ના કહેવાય ડઝન્ટ મેટર, એ કુદરતી રચના છે. પણ તમને આવો વિકલ્પ કેમ ઉભો થાય છે? રિલેટિવ સત્ય આપણે આસાની જ કહી શકીએ, કોઈ પણ પ્રકારનું કહીએ છીએ, તો સનાતન સત્ય કેમ ના કહેવાય? એમ એ બિલીફની જરૂર છે કે ના કહેવાય. એમ કહેવાય કે ના કહેવાય એ ઉદય કર્મ છે, પણ બિલીફ કાઢી નાખો, રિસ્ટ્રિક્શન કાઢી નાખો. યસ, સૈદ્ધાંતિક રીતે સમજ્યા હો ત્યારે, નહીં તો બરોબર જાઓ પોપટની જેમ બોલી જાઓ તો પેલું વાંચેલું તો એનો કઈ અર્થ નહીં, એનો સામાન્ય પહોંચે બી નહીં. વિજ્ઞાન વૈદાંતિક હા બોલો, કઈ વાત નહીં. તો એ કામ એટલે સમજાવો. જો હંમેશા સમજણ અને અનુભવ બંનેના સ્ટેજ જુદા છે, ખ્યાલ આવ્યો? સમજણ બીજાને શેર કરી શકાય, અને એ સમજણ અનુભવ પછી શેર કરો તો એમાં પ્લસ પાવર હોય, અને અનુભવ વગર કહો તો એ મેસેજ તો ટ્રાન્સફર થાય. ઓફકોર્સ કેમ ના થાય? આજે આપણને શિક્ષકો સ્કૂલ કોલેજમાં પ્રોફેસરો ભણાવે છે, તમે એમ માનો છો કે અનુભવ છે? સમજણ જ છે, જો બોલતા નથી. બોલો ને, આ તમે ડોક્ટર નું ભણાવે છે, ડોક્ટર છે એવું જરૂરી છે કે they have only knowledge of books? બોલો. એટલે સમજણ છે, અનુભવ નથી. પણ જે સમજ્યા હોય આપણે સમજણને શેર કરવાનું કહું છું ને. અનુભવ હશે તો તમારામાં મેચ્યોરિટી આવશે, તમારા ઓન પ્રેઝન્ટેશન અને ઓન એક્ઝામ્પલ હશે. નહીં હોય તો જે સમજ્યા હોય એ તો હશે જ ને, એમ કહું છું. પણ કહેવાથી તમારું પાકું થશે, અને તમને ખબર પડશે કે આપણે એક્સપ્લેન કરીએ છીએ ધેર ઇઝ સમથિંગ. જો આપણા સમજણમાં ભૂલ છે તો પછી તમને કરેક્શન કરવાનું મન થશે, ને શું થશે? હા, હું જો સમજી ગયો છું ને, એવું મગજમાં થશે તમને. પણ એક્સપ્લેન, હા એટલું ખરું કે કોઈને એક્સપ્લેન કરીએ તો આપણે આ મારું જ્ઞાન છે એવો અહમ નહીં કરવાનું. અહમ નહીં, આપણને જે મળ્યું છે ને શેર કરીએ છીએ, બસ. મે બી એને બેનિફિટ થાય અને ના પણ થાય, પણ આપણું તો પાકું થાય. ખ્યાલ આવ્યો? આના ઉપર એક જોક્સ છે. હા, પેલો સ્કૂલમાં ટીચર હતા, બીએડ ના ભણાવતા હતા. ટીચર હતા, બીએડ ના નવા ટીચર આવ્યા હતા સ્કૂલમાં ભણાવવા માટે, પહેલી વખત બીએડ માંથી પાસ થઈને. તે વિદ્યાર્થીઓને મહિનો સુધી ભણાવ્યા ને ક્લાસ ટીચરે. પછી એક દિવસ મહિના પછી પૂછ્યું ટીચરે કે છોકરાઓ તમને બધાને સમજણ પડે છે કે નહીં? હું સમજાવું છું. તો એક છોકરો ઉભો થયો ટીણીઓ કે હું કહું તો કે બોલું. એ કે છે અમે સમજીએ કે ના સમજીએ એની ચિંતા ના કરો, તમને પાકું થાય છે ને તો અમને વાંધો. એટલે આપણે આપણું પાકું કરવું હોય ને, ના એ સમજાય શું કરવાનું? સાહેબ, જ્ઞાની પુરુષ દાદા ભગવાનના મોઢે સાંભળેલો શબ્દ કહું છું, ખ્યાલ આવ્યો? કે આ એકોય વિજ્ઞાન, એમના શબ્દ કહું છું, આ એકોય વિજ્ઞાન સમજેલો નથી કે છે. એકોય, આ એમનો શબ્દ છે, આ એકોય વિજ્ઞાન સમજેલો નથી કે છે.
આ મારી જે વાતો છે એ સીધી કોપી જ કરે છે. વિજ્ઞાન નથી સમજેલું. આ 86 માં બોલેલા, મુંબઈ ખાતે હશે કદાચ, ખબર નથી મને. એવું એટલે દાદાને ખબર પણ શું કરે શું, એમનો રોલ છે, અમારો આ રોલ છે તો અમે અદા કરીએ છીએ. એક જ મિનિટ. હા બોલો. અમારામાં એવું જ છે ને કે તમે તમારું પાકું કરો છો, અમારું સમજાઈ ગયો. પણ અમારે પાકું કરવાના, અમારે દર્શનમાં છે ને પ્રભુજી. પાકું કરવાનું ક્યારે હોય કે અમે જે બોલતા હોય એમાં અમને ડાઉટ હોય. અમારે તો દર્શન માંથી જ નીકળે છે. દર્શન માંથી જ નીકળે બધું. નવું જૂનું ના હોય. હા, પ્રેઝન્ટેશન નવું હોઈ શકે તમારી ભાષામાં, જેમ કઈક આજે મેં વાત કરી તો નવું દેખાય, પણ અમારા દર્શનમાં તો હોય એ ટોપિક સંજોગાથી નીકળે. કેવો નીકળે? કોઈના નિમિત્તે નીકળી જાય. આજે મેં કાઢ્યો પણ કોઈ વ્યક્તિ આ ટોપિક પર પ્રશ્ન પૂછે, તમારે આખી વાત નીકળે એ વખતે નીકળે, એવું નહીં કે આજે નીકળે. એટલે તમે 10 વર્ષ પહેલા કઈ વાંચ્યું હોય કે અહીંયા કોઈ પણ ક્વેશ્ચન પૂછે તમને અને એ તમે 10 વર્ષ સુધી કઈ એનું સંચન ના કરી હોય તમે, તો તમને તરત જ એકદમ ખ્યાલ આવી જાય કે 10 વર્ષ પહેલા વાંચેલું એનો જવાબ આવશે. અમારે ના હોય ને, અમારે મેમરી જ ના હોય. મેમરી ના હોય ને થિંકિંગ એ ના હોય. બે માઇન્ડ નો ઉપયોગ ના હોય અને મેમરી ના હોય. અમારા દર્શનમાં હોય ને. મેમરી થી પૂછીએ તો પછી નવું નીકળે, જેવું ભર્યું હોય તેવું નીકળે. અમારા દર્શનમાં હોય ને સિદ્ધાંત ક્યારે બદલાય નહીં. તમે જુઓ 10 વર્ષ પહેલાનો સત્સંગ સાંભળો, 15 વર્ષ પહેલાનું સાંભળો, સિદ્ધાંત ના બદલાય. એને દર્શન કહેવાય, નહીં તો નોલેજ કહેવાય. વારે ઘડી સગવડિયા વાત કરીએ તો પછી નોલેજ કહેવાય. આ દર્શન તો ચેન્જ થાય છે ને. તમે 20 વર્ષ પહેલા વાંચેલું હોય કે સાંભળ્યું હોય એનું એ જ છે ને તમારે સિદ્ધાંતમાં સેજ ના થાય ને. જેટલા કોર્નર થી સિદ્ધાંત એક જ, પણ જેટલા કોર્નર થી પૂછો એટલા કોર્નર થી નીકળે. પણ સિદ્ધાંત તેનો આજે તમે વિચાર કરો કે આટલા બધા સત્સંગ, માનું કે અત્યારની વાત કરીએ, અમેરિકાની અંદર LA માં આટલા સત્સંગ નીકળ્યા, 6-7 જે સત્સંગ થયા, બરાબર છે. એ બધામાં કોમન વસ્તુ શું હતી કે શુદ્ધાત્મા પદમાં રહેવું ને અવસ્થાને કુદરતી રચના જોવી, બરાબર છે. તો એ સત્સંગ નીકળ્યો ને, પ્રસંગ પૂછાયા ને, જવાબ તો એક જ છે. પણ તમારા પ્રશ્નનો સમાધાન ના આધારે આ જવાબ નીકળ્યો, એટલે એમના પ્રશ્ન આધારે સમાધાનમાં જવાબ નીકળ્યો. તો સિદ્ધાંત તો એક જ હોય, પણ મેં દરેક વ્યક્તિને ઇન્ડિવિડ્યુઅલ સોલ્યુશન આપ્યું છે પ્રિન્સિપલી. એટલે પ્રિન્સિપલ ના બદલાય. કોઈ કે મને બહુ ખરાબ વિચાર આવ્યો સ્વામી, શું કરું? હું બસ કુદરતી રચના જો. પેલો કે સાહેબ હું નથી નક્કી કરું છું, મારે ગુસ્સો નથી કરવો પડતો, થઈ જાય છે. હું કહું કુદરતી રચના જો. પેલો કે મારાથી આ ખરાબ કામ થઈ જાય સ્વામી. હું કહું કુદરતી રચના જો. પણ પેલો કે સામે વાળો કરે છે, તું કહું કુદરત. જવાબ તમારો એક જ છે ને, પણ તમારા પ્રશ્નો બધાના, પણ પ્રિન્સિપલ નહીં બદલાય. તમે અલગ અલગ કોર્નર થી પ્રશ્ન પૂછો છો, પણ પ્રિન્સિપલ તો હા. ચાલો વધુ આવતા અંકે. હા.